नरञ्जन यशोदानन्दन व्रजनरञ्जन यमुनातीरा वनचारी यमुनातीरा वनचारी जय हो राधा माधव जय कुंज बिहारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण माता जी दंडवत प्रणाम હરે કૃષ્ણ સાદર પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. પરેશ પ્રભુજી, તમારી કીર્તનની સેવા માટે ધન્યવાદ. અને જે લોકો જોવાઈ રહ્યા છે, નૈના માતાજી, પરેશ પ્રભુજી, આરતી માતાજી, મોહનસિંહ વાલસી, બારિયા પ્રભુજી, મેઘા માતાજી, નિકિતા માતાજી, અને જે લોકો વિડીયો કરીને પણ જોડાયા છે, તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. યસ, હરે કૃષ્ણ નિકિતા માતાજી. આજે સૌ આપણે ભેગા થઈ ગયા છે અધ્યાય 14 ની ચર્ચા કરવા માટે, અને ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય આપણો, કે આ અધ્યાયને જાણીને આપણે આગળ ઘણું બધું કરી શકીએ ને, ભક્તિમાં આગળ વધી શકીએ, ઇવન ભૌતિક જીવનમાં પણ આપણે આગળ વધી શકીએ હે ને, સક્સેસફુલ થવા માટે. પરંતુ આ જ અધ્યાય કેમ આપણી સાથે આવું થાય છે, કે કેમ આપણે જે કહેવાય ને કે પ્રકૃતિના 3 ગુણો, હે ને, તો એના અંદર આજે સન્ડે છે, અને સન્ડેમાં આપણને જોવાય છે કે આજે કેટલા છે, હે ને, આપણી જે સંખ્યા છે રોજ કરતા ઓછી છે, બરાબર, કારણ કે માયાદેવીનો પ્રભાવ છે. તો ચાલો, કઈ વાંધો નહીં, ત્યાં સુધી બીજા બધા માયાદેવીથી બચીને આવે ત્યાં સુધી આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधो
दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद हरे कृष्णा हरे हरे कृष्णा कृष्णा हरे कृष्णा कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे राम राम हरे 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 कृष्णा હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ફરીથી અને ધન્યવાદ કે તમે આજે રવિવારના દિવસે પણ એકદમ પ્રાઇમ ટાઈમ માયાદેવીનો દિવસ અને માયાદેવીનો સમય એ સમયે પણ તમે ભગવત ભક્તિના અંદર ભગવાનના જ્ઞાન યજ્ઞના અંદર જોડાયા છો ખૂબ સારી એવી સુકૃતિ જોઈએ આના માટે તો અત્યાર સુધી આપણે 1 થી ને લઈને 13 સુધીના ચેપ્ટર જોયા ભગવદ્ ગીતાના 1 થી 13 અધ્યાય જોયા બરાબર હવે તમારે મને ખાલી એક પ્રશ્નનો જવાબ આપવાનો છે જે આપણે વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ટકોર કરતા રહીએ શું તો અધ્યાયના નામ બોલો કોને આવડે છે 1 થી 5 અધ્યાયના નામ આવડતા હોય તોય બોલો 1 થી 10 આવડતા હોય તોય બોલો 1 થી 13 આવડતા હોય તો સારામાં સારું બોલો કોઈને એવું હોય કે મને ખાલી 2 અધ્યાયના નામ આવડે છે તો 2 અધ્યાયના નામ માટે હેન્ડ રેઝ કરો પણ બોલો ચાલો હેન્ડ રેઝ કરો ચાલો આજ સુધીમાં મતલબ કહેવાય ને કે અત્યાર સુધી જેટલી બેચ લીધી છે ને એના અંદર મને એવું લાગે સૌથી ડિફિકલ્ટમાં ડિફિકલ્ટ ક્વેશ્ચન હોય ને તો આ હોય અધ્યાયના નામ બોલવાનું જ્યારે આપણે એવું કહીએ ને કે અધ્યાયના નામ બોલવાના છે એટલે બધા ખાલી આમ કરીને બેસી જાય હસે મસ્ત સ્માઇલ વાળું પણ એવું નહીં કે 1 કે 2 કેવી રીતે અધ્યાયના નામ તો બોલીએ એટલો ડિફિકલ્ટ ક્વેશ્ચન છે શું આ હા ખાલી 1 2 3 4 બસ પાંચ ઓકે ચાલો તો આરતી માતાજી બોલો હરે કૃષ્ણ માતાજી 5 હરે અધ્યાય સુધી બોલું છું હા. હા બોલો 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 પેલું છે સૈન્ય નિરીક્ષણ કુરુક્ષેત્રની યુદ્ધ ઉપર સૈન્ય નિરીક્ષણ બીજું છે ગીતાનો સાર ત્રીજું છે કર્મયોગ ચોથો દિવ્ય જ્ઞાન પાંચમો છે કર્મયોગ કૃષ્ણ ભાવના વ્રત કર્મ છઠ્ઠો છે ધ્યાન યોગ અને સાતમો પરમેશ્વરનું જ્ઞાન જ્ઞાન વિજ્ઞાન બરાબર છે ને સાતમું પછી આગળ 6 જાઓ સુધી આપણે રાખો આ માતાજી તરફથી કરશું વાંધો નહીં તમે બોલો અત્યારે આપણે ડિમોટિવેટ નથી થવાનું આપણે આગળ વધો પછી અચ્છા 8મો છે ભગવત પ્રાપ્તિ 9મો છે ગુહ્ય જ્ઞાન 10મો વિભૂતિ યોગ પછી 11મો છે વિશ્વરૂપ દર્શન 12મો ભક્તિ યોગ 13મો ક્ષેત્ર વિભાગ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ હરી અને બોલ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 13 અને આજે 14 ઓકે હરી બોલ ખૂબ સારો પ્રયાસ બરાબર શિલ્પા માતાજી હરે કૃષ્ણ શિલ્પા પટેલ માતાજી આપે હેન્ડ રેઝ કર્યો છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી બોલો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ બીજો અધ્યાય સાંખ્ય યોગ then 3 કર્મ યોગ fourth is the જ્ઞાન કર્મ યોગ જ્ઞાન કર્મ સાંખ્ય યોગ fifth is the કર્મ સંન્યાસ યોગ
Sixth is the Gnan Yoga. Seventh is the Gnan Vignan Yoga. And then Atmo Akshara something, I forget that. आठमो अध्याय પરબ્રહ્મ. हाँ अक्षर पर ब्रह्म योग, देन राज विद्या राजगृह योग, देन विभूति योग, 11मो अध्याय दर्शन विश्व दर्शन योग, देन भक्ति योग, 13मो अध्याय થોડું અઘરું છે, ભૂલાઈ ગયો, વિભાગ યોગ કે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. વિભાગ યોગ, હરી અને બોલ. આજે 14મો. 14મો ગુણાંત નથી યાદ એટલું, અને 15th ઇઝ ધી પુરુષોત્તમ બસ યોગ. બસ બસ માતાજી, આપણે ખાલી 13 સુધીનો જ ક્વેશ્ચન હતો. મને 15 સુધી જ ખાલી હરી બોલ. હરી બોલ માતાજી, ખૂબ સરસ પ્રયાસ. ઓકે, ચાલો પછી બીજા હેતલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રની સૈન્ય નિરીક્ષણ. બીજો અધ્યાય છે ગીતાનો સાર. ત્રીજો કર્મયોગ. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. અધ્યાય 5મો કર્મ સંન્યાસ યોગ, કર્મયોગ. છઠ્ઠો ધ્યાન યોગ. 7મો જ્ઞાન વિજ્ઞાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન. અને 8મો ભગવત પ્રાપ્તિ, અક્ષર બ્રહ્મ યોગ. 9મો ગુહ્ય જ્ઞાન. 10મો વિભૂતિ યોગ. 11મો વિશ્વરૂપ દર્શન. અને 12મો ભક્તિ યોગ. 13મો ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. હરી બોલ. હરે ખૂબ કૃષ્ણ. સરસ પ્રયાસ. હરી બોલ માતાજી. યસ નિકિતા માતાજી, હરે કૃષ્ણ. માતાજી પેલા અનમ્યુટ કરો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય છે સૈન્ય નિરીક્ષણ. બીજો ગીતાનો સાર. ત્રીજો કર્મયોગ. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. 5મો કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ. 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન. 8મો અધ્યાય ભગવત પ્રાપ્તિ. 9મો યોગ પરમ ગુહ્ય જ્ઞાન. 10મો અધ્યાય પરમેશ્વરનું ઐશ્વર્ય. 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન. 12મો અધ્યાય ભક્તિ યોગ. અને 13મો અધ્યાય 10મો અધ્યાય કયો માતાજી? હા, 10મો અધ્યાય શું હતું? 10મો છે પરમેશ્વરનું ઐશ્વર્ય. અને 13મો અધ્યાય છે પ્રકૃતિ, પુરુષ અને ચેતના. અને આજનો 14મો અધ્યાય છે, એનું નામ છે પ્રકૃતિના 3 ગુણ. ઓકે, હરે થેન્ક કૃષ્ણ યુ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ પ્રયાસ. તો આપણે જ્યારે ચાલો, મને 7મા અધ્યાયનું નામ કોણ કહેશે? થોડુંક ટ્રિકી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. હરી બોલ. અને 10મા અધ્યાયનું નામ શું છે? રવિવાર જ આવે. હા, જે અને important છે. 7મો અને 14મો રવિવારે આવે. બરાબર. અને 10મા અધ્યાયનું નામ શું છે? ભગવાનનું ઐશ્વર્ય. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પરમેશ્વરનું ઐશ્વર્ય. બરાબર ને? વિભૂતિ યોગ. બરાબર. તો આપણે અત્યાર સુધી જો પ્રભુપાદે જે નામ આપેલા છે ને, એને આપણે યાદ રાખીશું ને તો એકદમ ઇઝીલી યાદ રહેશે. અને એના પાછળની જે આખી સ્ટોરી છે ને, એ પણ આપણને સારી રીતે યાદ રહેશે. કેવી રીતે? તો પહેલા અધ્યાયમાં શું આવે કે 5 કારણો હોય અર્જુનજીના યુદ્ધ ન કરવા માટેના. બીજા અધ્યાયમાં એના જવાબો હોય. પછી બીજા અધ્યાયના અંદર ભગવાને ત્યાં આગળ કર્મયોગ અને જ્ઞાન યોગ, એ બંને વસ્તુનું આપણને કોમ્બિનેશન આપ્યું. એટલે શું કન્ફ્યુઝન થયું કે હવે આમાંથી મારે શું કરવાનું?
બરાબર. એટલા માટે ત્રીજો અધ્યાયમાં શું શીખવાડ્યું, કર્મયોગ શું છે એ કીધું, અને ચોથા અધ્યાયના અંદર જ્ઞાન યોગ શું છે એ કીધું. હવે આ બંનેમાંથી કયું સારું એનું કન્ફ્યુઝન આપણને થાય કે કર્મયોગમાં જાઉં કે જ્ઞાન યોગમાં જાઉં. તો એટલા માટે ભગવાને 5મો અધ્યાય શું આપ્યો, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરવાનું છે, બરાબર. કારણ કે સંન્યાસ આપણા માટે પોસિબલ નથી. એના પછી એવું થયું કે જે લોકો આવી રીતે ધ્યાન કરે છે, હા, તો એ લોકોનું શું થાય છે, એટલે વચ્ચે અર્જુનજીને શું કહેવાય, જે પેલો 6ઠ્ઠો અધ્યાય છે કે આવી રીતે જે લોકો જ્ઞાન કરે છે, મતલબ કે હિમાલયમાં જઈને આવી રીતે હઠ યોગ કરે ને આ તે બધું કરે છે, તો એ લોકોનું શું, એ લોકોની ભક્તિ શેમાં કાઉન્ટ કરવાની, બરાબર ને. તો એ લોકો બી તો ભગવત પ્રાપ્તિ માટે જ બધી મહેનત કરે છે, તો એ લોકોના કર્મને શેમાં મૂકવા. ત્યારે ભગવાને આપણને અષ્ટાંગ યોગ આપ્યો, બરાબર ને. અષ્ટાંગ યોગના અંદર આપણે યોગના 8 અંગો વિશે જાણ્યું, અને એના દ્વારા પણ ભગવત પ્રાપ્તિ થાય છે. પરંતુ આ યુગના અંદર આપણા માટે બહુ ડિફિકલ્ટ છે, બરાબર. એવું કહી અને ભગવાને છેલ્લે જે આ પહેલા 6 ચેપ્ટર હતા, શેના હતા, કર્મયોગના અંદર. એ કર્મયોગના અંદર ભગવાન શું કહે છે છેલ્લે, કે તમારે કરવાનું શું છે, મને, બરાબર, મારી ભક્તિ કરવાની છે, મને નમસ્કાર કરવાના છે, મારું નિરંતર ધ્યાન કરવાનું છે, બરાબર. હવે એના અંદર આપણે ભગવાનનું ધ્યાન કરવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે, આપણું મન ભગવાનમાં લગાડવાનું છે. પરંતુ આપણું મન તો બહુ ચંચળ છે, તો ભગવાનમાં ધ્યાન લગાડવું કેવી રીતે, ભગવાન સાથે પ્રેમ કરવો કેવી રીતે, એના માટે ભગવાનને ઓળખવા પડે. તો એના માટે આપણને 7 થી લઈને 12 અધ્યાય સુધી ભગવાને માત્ર ને માત્ર એમના વિશે કીધું કે જેના અંદર પ્યોર ભક્તિ છે, બરાબર. એ ભક્તિના અંદર 7મા અધ્યાયના અંદર ભગવાને એમના વિશેની આપણને જાણ કરી કે ભગવાન કોણ છે, એમની શક્તિઓ કઈ છે, બરાબર. એના પછી અર્જુનજીને ફરીથી પાછા ક્વેશ્ચન થાય છે, બરાબર ને. 8 પ્રશ્નો થાય છે. એ 8 પ્રશ્નોનો જવાબ એટલે 8મો અધ્યાય, બરાબર. ભગવાનનું ડાયવર્ઝન થઈ જાય છે, ભગવાન સરસ રીતે બોલે છે, અને એના પછી એમને ફરીથી ક્વેશ્ચન થાય, એટલે એમનું ડાયવર્ઝન થઈ જાય કે બ્રહ્મ, અધિભૂત અને અધિદેવ ને એ બધું કોણ છે. એટલે એના માટે પછી 8મો અધ્યાય આપે છે, કે જેને આપણે કહીએ છીએ સાયન્સ, ડેથ ઓફ સાયન્સ, બરાબર. કે આપણી આઈડિયલ ડેથ કેવી હોવી જોઈએ, બરાબર. એના પછી આવે છે 9મો અધ્યાય, કે જે 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન છે. ભગવાન એમના વિશે કહેવાનું ચાલુ રાખે છે. 9મો અધ્યાય કેવું છે, આપણું પરમ ગુહ્ય છે, એકદમ વચ્ચે, હે ને. આપણા ઘરે સોનાના દાગીના હોય, એકદમ ઇમ્પોર્ટન્ટ, એને વચ્ચે રાખે છે. અને અહીંયા સુધી કયા લોકો પહોંચી શકે, જે ભગવાનના મિત્ર હોય, ભગવાનના ભક્ત હોય, બરાબર. ભગવાનની ઈર્ષા નથી કરતા, એ વ્યક્તિઓ અહીંયા સુધી પહોંચી શકે, એ પ્રકારનું અહીંયા આગળ ભગવાને જ્ઞાન આપ્યું. એના પછી ભગવાને એમની વિભૂતિઓને કીધી, કેમ, કારણ કે આપણી આશક્તિ આપણે કોનામાં લગાડવાની છે, ભગવાનમાં લગાડવાની છે. એવું તો છે નથી કે આપણે આશક્તિને ઓછી કરી શકીશું, આપણે આશક્તિને ઓછી કરી શકવાના નથી, પરંતુ આપણે આપણી આશક્તિને કોનામાં લગાડવાની છે, ભગવાનમાં લગાડવાની છે. તો હવે આશક્તિને આપણે ડાયવર્ટ કરવાની છે, બરાબર. આપણે કેવું કરીએ છીએ કે આપણી પોતાની આશક્તિ છે બધી ભૌતિક વસ્તુઓમાં લગાડીએ છીએ, પરંતુ એ પોસિબલ નથી કે આપણે ત્યાંથી હટાવીને સાવ બેસી જાય, એક બંધ કરી શકાય નથી. તો આપણે શું કરવાનું છે, એને ડાયવર્ટ કરવાની છે, કોનામાં લગાડવાની છે, ભગવાનમાં લગાડવાની છે. અને એના માટે આપણને શું ગમે કે લોકોની પાસે ઐશ્વર્ય કેવું હોય, બરાબર ને. ભૌતિક રીતે આપણે જોઈએ કે એમની પાસે આવું છે, આપણે રોલ્સ રોયને એના પણ ઉદાહરણ લીધા હતા, બરાબર. તો ભગવાનનું પાસે કેટલું ઐશ્વર્ય છે, ભગવાનની જેટલી વિભૂતિઓ છે, એમની શક્તિઓ કેટલી છે, એના વિશે આપણે વાત કરી. એના પછી ભગવાને આપણને 10મા અધ્યાયમાં આ બધું તો કીધું એમના વિશે, પરંતુ એ શું હતી, થિયરી હતી, બરાબર. કે મારાથી સર્જન થાય છે, મારાથી વિનાશ થાય છે, બધું જ મારા દ્વારા છે. પરંતુ આપણને તો એમાં પણ શું છે, ડાઉટ આવે. કેમ, કારણ કે ખાલી થિયરી છે, તો કાલ ઉઠીને આપણે તો એવું કહીએ કે આ તો કોણ છે, આપણે માનીએ ના કે આ ભગવાને કીધું છે, ભગવાન કૃષ્ણ એ જ પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એટલે ભગવાને આપણને પ્રેક્ટિકલ કરીને પણ બતાવ્યું કે ચાલ, કઈ નહીં, તું મારી વાત નથી માનતો તો લે, આ જોઈ પણ લે. એટલા માટે અધ્યાય 11 ના અંદર ભગવાને આપણને વિશ્વરૂપ દર્શન આપ્યું. એના પછી 12મો અધ્યાય, કે એના અંદર આપણને પૂરેપૂરી ભક્તિઓ, બરાબર. ભગવાને એમની વિભૂતિ કહી દીધી, બતાવી પણ દીધી. હવે આપણે શું કરવાનું છે, એ ભગવાને કીધું કે તારે ભક્તિ કેવી રીતે કરવાની છે, બરાબર. તારે તારું મન જે છે મારામાં લગાડવાનું છે, તારે મારું ચિંતન કેવી રીતે કરવાનું છે, અને જો તું આ કરીશ તો છેલ્લે અલ્ટિમેટલી તું મને પ્રાપ્ત કરીશ, એવું ભગવાન આપણને વચન આપે છે, બરાબર. એટલે આપણા જે આ 6 અધ્યાય છે, 7 થી લઈને 12 સુધીના ભક્તિ યોગના, એ ત્યાં કમ્પ્લીટ થાય છે. હવે પછી આપણે ગઈકાલે ચેપ્ટર લીધું અધ્યાય 13, બરાબર. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ.
તો હવે અહીંયા ગાડી ભગવાને આપણને 12મા અધ્યાયના અંદર જે સીડી આપી હતી, બરાબર, ભક્તિમાં અનન્ય ભક્તિ સુધી પહોંચવા માટે, એના અંદર હતું જ્ઞાન યોગ પણ હતો. હવે જ્ઞાન યોગ એટલે શું, બરાબર? તો એના અંદર 6 પ્રશ્નો હતા અર્જુનજીના, કે ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, બરાબર ને? તો એ બધા પ્રશ્નોના જવાબ એટલે આપણું ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, બરાબર ને? આ ક્ષેત્ર એટલે શરીર, એને જાણનારો, બરાબર, આ આત્મા અને પરમાત્મા, ભગવાન કોણ છે, પછી સાકાર અને નિરાકારની આપણે વાત કરી. તો કેમ આપણે હવે આ જ્ઞાન યોગની કેમ આપણે વાત કરવાની છે? કારણ કે આપણે આપણા શરીરને, આ ક્ષેત્રને જાણીને અને ક્ષેત્રને જાણકારને જાણીને આપણે શું કરીએ છીએ? કર્મ કરીએ છીએ, અને એ કર્મથી બંધાઈને આપણે આ જે જન્મ મૃત્યુના ચક્રમાં જે ફસાઈએ છીએ એનાથી દૂર રહીને આપણે ભક્તિ તરફ કઈ રીતે આગળ વધવાનું છે એના માટેની વાત એટલે આપણું આ જ્ઞાન યોગ, બરાબર? કે જે ટોટલ આ છેલ્લા જે 6 અધ્યાય છે એ કયા, તો 13 થી લઈને 18 સુધીના. તો આજનું જે ચેપ્ટર છે પ્રકૃતિના 3 ગુણો, કે જે ગઈકાલે ભગવાને એક શ્લોકના અંદર કીધું હતું, બરાબર, કે તમે જે પ્રકૃતિના દ્વારા ઉદ્ભવતા જે આ 3 ગુણો છે એ 3 ગુણોના લીધે માણસો શું કરે છે, એની આંતરક્રિયાઓ દ્વારા એમને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે. તો હવે એ કઈ રીતે થાય છે, એકચ્યુઅલમાં એની પ્રોસેસ શું છે, એ આપણને આજે આ ચેપ્ટરના અંદર જાણવા મળશે, બરાબર? કે પ્રકૃતિના 3 ગુણો કયા છે અને એ 3 ગુણોના અંદર રહીને આપણે કયા પ્રકારના કાર્ય કરીએ છીએ, અને ઇવન આજે આપણે પોતાની જાતે પણ પ્રેક્ટિકલ કરી શકીશું આ અધ્યાય પછી, શું કે આપણે કયા ગુણમાં છે અને આપણે કયા ગુણમાં હવે ઉપર જવાનું છે, બરાબર? તો ભક્તિ પ્રાપ્ત કરવા માટેની જે કાંઈ પણ પ્રોસેસ છે એ પ્રોસેસમાં બધી જ વસ્તુ આપણને ઇમ્પોર્ટન્ટ છે. તો એની પ્રોસેસ જે છે એ આપણે જાણવી પડે, બરાબર? તો આજે આપણે જોઈશું અધ્યાય 14, પ્રકૃતિના 3 ગુણો. ખૂબ ઇમ્પોર્ટન્ટ આપણો જે આ અધ્યાય છે, બરાબર? તો અત્યાર સુધી ભગવાને આપણને શું કીધું, આખી ભગવદ્ ગીતાના અંદર તમારે શું કરવાનું છે? ભક્તિ કરવાની છે, ભગવાનને પ્રાપ્ત કરવાના છે. એના માટે ભગવાન આટલું બધું કહે છે, અને યુગના અંદર, દરેક યુગના અંદર ભગવાન આવે છે પોતાના ભક્તો માટે, અને ભક્તિ માટેની જ આપણને સલાહ આપે છે, પરંતુ આપણને ખબર પડતી નથી. તો એના માટે આજનું જે અધ્યાય છે એના જે શરૂઆતના અંદર કે ભગવાન જાતે આપણને અહીંયા ગાડી પહેલા દિવસે કેવું હતું, 10મા અધ્યાયના અંદર ભગવાને થિયરી કીધી ને એના પછી વિશ્વરૂપ દર્શન આપણને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું, બરાબર? પરંતુ ભગવદ્ ગીતાનો આખો સાર શું છે? ભક્તિ કરવી. પરંતુ એ ભક્તિ આપણને થિયરી એટલી ગમતી નથી, કે ભાઈ બધા જ કે છે ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ કરો, પરંતુ આપણને જોઈને આપણે સામે એક્ઝામ્પલ જોઈએ કે ઓકે આવા ભક્ત છે, ભગવાને બધા લક્ષણો આપી દીધા ને એમના ભક્તના, બરાબર? તો એ ભક્તના જે લક્ષણો છે એવો વ્યક્તિ મને ક્યાં દેખાય છે, બરાબર? મારી સામે એવું વ્યક્તિ હોય ને એનો ઉદ્ધાર થયો હોય તો જ હું આગળ વધું, નહીં તો હું આ રસ્તે જાઉં નહીં, બરાબર ને? આપણે એવા છીએ. તો એના માટે ભગવાન જે છે પોતે અહીંયા ગાડી ભક્તિ શીખવાડવા માટે, પ્રેક્ટિકલ આપણને બતાવવા માટે ચૈતન્ય મહાપ્રભુના અવતારમાં એ અહીંયા ગાડી અવતરિત થાય છે. એની પણ આજે આપણે વાત કરીશું, બરાબર? તો આપણે આ અધ્યાય જે છે એને ટોટલ 3 ભાગોના અંદર વિભાજિત કર્યો છે, હા ને? તો હવે આપણને એવું થાય કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે, બરાબર? તો ઘણા બધા લોકોને ના ખબર હોય કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે. તો ચૈતન્ય મહાપ્રભુ છે એ પોતે શ્રી રાધારાણી અને જે કૃષ્ણ ભગવાન છે બંનેનો કમ્બાઈન અવતાર છે. હવે એમને અહીંયા ગાડી આવવાની જરૂર શું પડી? દરેક યુગના અંદર ભગવાન આવે છે, તો એ દરેક યુગના અંદર ભગવાન શું કરે છે? એમના પોતાના જે શું કહેવાય ભક્તો છે એનો ઉદ્ધાર તો કરે જ છે, પરંતુ એની સાથે દુષ્ટોનો નાશ પણ કરે છે, બરાબર ને? અને છેલ્લે શું શીખવાડે છે? કે તમારે મારી ભક્તિ કરવાની છે. પરંતુ અહીં આગળ ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને શું કરે છે? પતિતોને પાવન કરે છે. એટલે કે અહીંયા આગળ કોઈ દુષ્ટોનો નાશ કરતા નથી, બરાબર? જેમ કે ભગવાન કૃષ્ણ અવતારમાં આવ્યા ત્યારે એમને કંસનો વધ કર્યો, રામ અવતારમાં આવ્યા ત્યારે એમને રાવણનો વધ કર્યો, બરાબર ને? તો એવી રીતે આપણે યુગના અંદર જોતા આવ્યા છે કે ભગવાન દુષ્ટોનો નાશ કરે છે. પરંતુ જ્યારે કલયુગના અંદર ભગવાન ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવે છે ત્યારે એમની સામે ઉભેલા જગાઈ મધાઈ નામના જે દુષ્ટો છે એ દુષ્ટોને પણ ભગવાને ભક્તિ પ્રોવાઈડ કરી. ભગવાન એટલા પતિત, મતલબ પતિતોમાં પતિત છે ને, એને પણ પાવન કરવા વાળા ભગવાન એટલે આપણા શ્રી ચૈતન્ય મહાપ્રભુ, બરાબર ને? તો આપણને એવું વિશ્વાસ ના આવે કે ચૈતન્ય મહાપ્રભુ એ પણ ભગવાન છે, બરાબર? એ પણ ભગવાનના શું કહેવાય અવતાર છે. તો એ આપણે નથી કહેતા, પરંતુ શાસ્ત્રોના અંદર એમના સંદર્ભ છે, બરાબર ને? તો આ 9 ઋષિઓ છે અને આ 9 ઋષિઓએ આગાહી કરી હતી, બરાબર ને? એ આગાહી કરી હતી કે આવી રીતે કલયુગના
પ્રથમ ચરણના અંદર ભગવાન પોતે અહીંયા ગાડી જન્મ લઈને આવશે. તો એ શ્રીમદ ભાગવતમ ના શું કે 11.5.32 ના અંદર શું કે છે કે કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. બરાબર, આ છે એમની આગાહી. એ જે આ ઋષિઓ છે એમને ભગવાનની આગાહી કરી હતી. શું કીધું છે કે કૃષ્ણ વર્ણમ, બરાબર, ત્વિષા કૃષ્ણમ, એટલે કે પોતે કૃષ્ણ હશે, પરંતુ એમનો જે અંગનો જે રંગ કેવો હશે તો એ ગૌર અંગના હશે. બરાબર ને, ગૌર અંગના એટલે કે ગોલ્ડન રંગના. દરેક યુગના અંદર ભગવાન પોતાના જે એમનો કલર છે કેવો હોય છે, અલગ અલગ હોય છે. તો કલયુગના અંદર જ્યારે ભગવાન આવશે કેવા હશે? ગૌર, સોના જેવા રંગના હશે. બરાબર, કેમ? કારણ કે વર્ણ કેવો છે? રાધા રાણીનો, અને હૃદય કેવું છે? એ પણ રાધા રાણીનું છે. તો અહીંયા ગાડી ભગવાન એવી રીતે આવે છે અને શું કહે છે કે એમના આયુધો સાથે આવે છે. એટલે કે ભગવાન કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ ને તો કોઈ મોટી પર્સનાલિટી હોય તો કોઈ દિવસ એકલા આવે છે નહીં, એમની સાથે એમનો આખો કાફલો હોય. બરાબર ને, આપણે ત્યાં કોઈ પ્રાઇમ મિનિસ્ટર આવે તો પ્રાઇમ મિનિસ્ટર પણ એકલા આવે છે નહીં, એના પહેલા એમના જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિઓ હોય એમની નજીકના, બરાબર ને, એ લોકો પહેલા આવે, પછી પ્રાઇમ મિનિસ્ટર હોય હે ને તો એની સાથે આવે. તો એવી જ રીતે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે, એમના પણ આ 5 આયુધો છે હે ને. આપણે જોયા, આપણે કયો મંત્ર બોલીએ છીએ માળા કરતી વખતે? પહેલા બોલીએ છીએ ને પંચતત્વ મંત્ર. બરાબર, તો એ પંચ તત્વો છે કે જે ગદાધર પંડિત છે, નિત્યાનંદ મહાપ્રભુ છે. બરાબર, તો એ 5 આયુધો છે હંમેશા ભગવાનની સાથે રહે છે. દરેક અવતારના અંદર આ લોકો કંઈક ને કંઈક અવતારના અંદર એમની સાથે હોય જ છે. બરાબર, અને શું કરશે કે દરેક નગર અને ગલીઓ ગલીઓમાં શું કરશે કે ભગવાનના નામનું કીર્તન કરશે, ગાન કરશે. અને અત્યારે આપણે ગૌડીય વૈષ્ણવો શું કરીએ છીએ? આ જ કરીએ છીએ. બરાબર, તો આ જે આંદોલન છે ભગવાનનું, જે સંકીર્તન આંદોલન એટલે કે ગલી ગલીમાં જઈને, ગામડા ગામડામાં જઈને ભગવાનના નામનો પ્રચાર કરવો. કેમ? કારણ કે એમને કીધું છે કે કલયુગ એ ખાલી નામ આધાર છે. બરાબર, તો એ નામ આધારે આપણે એમની જે આગાહી છે, એમના જે શબ્દો છે એના ઉપર જ અત્યારે આપણે સંકીર્તન આંદોલન કરીએ છીએ. તો કીર્તનનો મતલબ એવું નથી, સંકીર્તનનો મતલબ એવું નથી કે આપણે હાથમાં કરતાલ લઈને હરે કૃષ્ણ મહામંત્રનું ગાન કરીએ. કીર્તન સંકીર્તનનો મતલબ એવું છે કે આપણે બધા ભેગા થઈને ભગવાનના નામની મહિમાનો ગાન કરીએ. તો અત્યારે પણ આપણે શું કરીએ છીએ? સંકીર્તન કરીએ છીએ. બરાબર, ભગવાનને નામનો મહિમાનો આપણે ગાન કરીએ છીએ, એમની અરસપરસ આપણે વાતો કરીએ છીએ. તો અત્યારે પણ શું કરીએ છીએ? આપણે સંકીર્તન કરીએ છીએ. તો એવી રીતે આ ચૈતન્ય મહાપ્રભુ છે એ આપણા પતિતોનું પાવન કરવા માટે કે ભક્તિ કઈ રીતે કરવી જોઈએ, બરાબર, અને આપણે કઈ રીતે જાપ કરવા જોઈએ, અને શું છે આની કલયુગના અંદર જે ઉદ્ધાર કરે છે માત્ર ને માત્ર શું છે? ભગવાનનું નામ છે એ શીખવાડવા માટે તે આવ્યા છે. બરાબર, પછી અહીંયા ગાડી પ્રહલાદ મહારાજ પણ ભાગવતમના 7મા ઉપદેશના અંદર શું કહે છે કે છન્ન કલો. બરાબર ને, કેવું છે કે ભગવાનનું આ સ્વરૂપ છે કેવું છે? હિડન છે હે ને, કે એ બધાની સામે, આમ તો કૃષ્ણ અવતાર છે, રામ અવતાર છે, બધાને ખબર છે, પરંતુ આ જે અવતાર છે એ ભગવાનનું કેવું છે? હિડન સ્વરૂપ છે. એટલા માટે બધાને એટલી બધી ખબર નથી. એકચ્યુઅલમાં થયું એવું કે જ્યારે ભગવાન કૃષ્ણ અવતારે, રામ અવતારે જ્યારે આવ્યા ને, બરાબર ને, ત્યારે ભગવાને શું કર્યું? જે કૃષ્ણ વખતે આવ્યા ને ત્યારે તો ભગવાનને પોતાને એવું થતું કે રાધા રાણી છે, ગોપીઓ છે, એ મને આટલો બધો પ્રેમ કરે છે, તો એ લોકો મારામાં એવું તો શું છે કે તે લોકો મને આટલો બધો પ્રેમ કરે છે? ભગવાનને પોતાની જાતને પ્રેમ કરવાનું મન થયું હે ને, કે એવું તો શું હશે? એ તત્વ એમને પોતાને ફીલ કરવું હતું. તો એમને શું કર્યું કે નેક્સ્ટ બર્થના અંદર પોતે રાધા રાણીનું હૃદય લઈને આવ્યા હે ને, કે પોતાને પ્રેમ કર્યો. ભગવાને કૃષ્ણને પોતાને પ્રેમ કર્યો અને એ વસ્તુને ફીલ કરી. એ લઈને અહીંયા ગાડી ભગવાન જ્યારે આવે છે અને શું કરે છે? પતિતોને પાવન કરે છે. હવે આપણને ખબર છે રાધા રાણી કેટલા દયાળુ છે. પતિત પાવન કેમ કહે છે ભગવાનને? કારણ કે એ દયાળુ છે. કોઈ પણ જાતનું તમે ગમે તેવું પાપ કર્યું હોય ને તો પણ ભગવાન તમને માફ કરે છે. કેમ? કારણ કે માતા હોય ને, માતા તો એનું બાળક ભલે ને જેલમાં જાય એવું કાર્ય કરે ને તો પણ એના માટે, એના બાળક માટે ક્યાંક ને ક્યાંક કોર્નરના અંદર સોફ્ટ કોર્નર તો હોય કે ના, મારું આ બાળક છે. બરાબર ને, તો એવી જ રીતે એક માતા એને હંમેશા માફ કરવા માટેના જ પ્રયાસો કરતી હોય કે કઈ રીતે મારા બાળકને સુધારું અને કઈ રીતે હું એને માફ કરું. તો રાધા રાણી જે છે એ તો શું છે? આપણી માતા છે. બરાબર, આપણા પરમ પિતા છે શ્રી કૃષ્ણ. તો એમને એવું થયું કે ચાલો ને મારા ભક્તોનું પણ આવી રીતે ઉદ્ધાર થાય. ત્યારે અહીંયા ગાડી એ શું કરે છે? કલયુગના અંદર આવીને કોઈનો વધ નથી કરતા, પરંતુ એનો ઉદ્ધાર કરે છે. જગાઈ મધાઈ જેવા જે દુષ્ટો છે એ લોકોનું પણ ઉદ્ધાર કરે છે. બરાબર ને, તો એટલા જ દયાળુ અને પતિત પાવન આપણા જે
શ્રી ચૈતન્ય મહાપ્રભુ છે, બરાબર. અને એમને આપણને આ ભક્તિ વિશેનું જ્ઞાન આપે છે. તો ભગવાનનો જન્મ ક્યાં થયો? તો ભગવાનનો જન્મ થયો હતો નવદ્વીપ માયાપુરમાં, બરાબર, જે અત્યારે વેસ્ટ બંગાળના અંદર આવેલું છે. માયાપુરના અંદર જન્મ થયો અને એમના માતાનું નામ શું હતું? સચી માતા, બરાબર. તો આ ક્યાં આપેલું છે? તો ગરુડ પુરાણના અંદર આ વસ્તુ આપેલું છે, બરાબર. હવે ગરુડ પુરાણ તો આપણા કલયુગનું છે નહીં ને, એ તો પહેલાનું છે. તો ગરુડ પુરાણના અંદર આનો સંદર્ભ મળે છે કે નવદ્વીપ માયાપુરના અંદર સચી માતાના પુત્ર તરીકે અને કળિયુગના પહેલા ચરણમાં, બરાબર. તો આપણને ખબર છે તો અત્યારથી કેટલા 550 વર્ષ પહેલા, બરાબર, ભગવાન એટલે હજી હમણાં જ. તો આપણે બહુ લકી છે કે આપણે કલયુગનો જે ગોલ્ડન પીરિયડ છે એના અંદર આપણે આવ્યા છીએ અને મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં ભગવાન પ્રગટ થઈશ એવું ભગવાન અહીંયા ગાડી કહે છે ગરુડ પુરાણના અંદર. અને એના અંદર જ કહે છે કે કળિયુગના પ્રથમ ચરણમાં અને ક્યાં આગાડી? તો જગન્નાથ ભગવાન, બરાબર, કે જે દારૂ બ્રહ્મ છે. અને દારૂ બ્રહ્મ એટલે કે ભગવાનનું જગન્નાથપુરી એનાથી નજીક છે, બરાબર. ત્યાં આગળ આપણે જઈએ, જ્યારે જે લોકો માયાપુર જતા હોય તે લોકો પુરીની યાત્રા પણ કરીને જ આવે છે. કેમ? કારણ કે ત્યાંથી નજીક છે, બરાબર. તો ત્યાંથી નજીક બ્રહ્મ તરીકે અવતરિત થયા તેની નજીક છે અને કેવા છે? સુવર્ણ કાંતિ ધરાવતા છે ને. કેવો છે એમનો અંગ? ગૌર્ણ વર્ણ છે, બરાબર, સોના જેવો. અને કેવો છે? પ્રથમ લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. તો એમની જે પત્ની હતા, બરાબર, એમનું નામ શું હતું? લક્ષ્મી, હે ને. તો પહેલા શું કે છે કે લક્ષ્મીપતિ બનશે અને એના પછી શું બનશે? એ સંન્યાસી બનશે. તો ભગવાને પ્રથમ, બરાબર, એમના 2 વખત એમના લગ્ન થયા હતા, હે ને. તો વિષ્ણુપ્રિયા એમનું નામ હતું, એને લક્ષ્મીપતિ વિષ્ણુપ્રિયા નામ. હરે કૃષ્ણ. તો અને પછી શું કરશે ભગવાન? સંન્યાસી બનશે અને આપણને બધાને ભક્તિ ભગવાને શીખવાડી. શું કે છે કે સતયુગના અંદર નરસિંહ પુરાણમાં પણ એમનો સંદર્ભ છે. શું કે છે કે પરમેશ્વર કે જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાચવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રકટ થયા, તે જ ત્રેતાયુગમાં રામ અને પછી 10 માથાવાળા દૈત્યને રાવણનો સંહાર કર્યો, બરાબર. તો આપણને ખબર છે સતયુગના અંદર નરસિંહ ભગવાન આવ્યા, હે ને. અડધું શરીર કેવું હતું? મનુષ્યનું અને અડધું કેવું હતું? સિંહનું. તો એવી જ રીતે સતયુગના જે દ્વાપર હતું, ત્રેતા હતું, એના અંદર રામ અવતાર તરીકે આવ્યા અને એમને રાવણનો વધ કર્યો. અને એવી જ રીતે દ્વાપરના અંદર, હે ને, વ્રજનંદન, હે ને, ગોપબાળ તરીકે આવ્યા અને એના અંદર કંસનો, બરાબર, એમને વધ કર્યો. અને કળિયુગના અંદર કેવી રીતે આવશે? તો સુવર્ણ કાંતિમય ધરાવતા ભગવાન ચૈતન્ય મહાપ્રભુ અને આપણને શું શીખવાડશે? પવિત્ર હરિનામનો જાપ, બરાબર. અને કહે છે કે આનાથી આપણે આનંદિત થવાનું છે. તો હવે ક્યાં આવ્યું? તો માયાપુર ક્યાં આવ્યું? વેસ્ટ બેંગાલ ક્યાં આવ્યું? તો અહીંયા ગાડી પદ્મ પુરાણમાં પણ એમનો રેફરન્સ છે. શું કે છે પદ્મ પુરાણ? કે એવું કે છે કે ભાગીરથી નદીના કિનારેના તટ પર ભાગીરથી નદી, એનું બીજું નામ છે ગંગા, બરાબર. તો આપણને ખબર છે ગંગા એ ક્યાં છે? કલકત્તામાં બી જાય છે, કલકત્તાની નજીક એટલે આપણું આ માયાપુર, બરાબર. અને કેવું છે? ગૌરવર્ણ સચીપુત્ર તરીકે. તો જેટલા બધા પણ પુરાણ છે, હે ને, આપણા શાસ્ત્રો છે, બધા જ આનું સમર્થન કરે છે અને પોતે શું કરે છે? ત્યાંથી કે ભવિષ્યવાણી કરે છે કે ભગવાન આવી રીતે આવવાના છે. અથર્વવેદમાં પણ છે, એના અંદર કે છે કે હું ભક્ત બનીશ અને ભક્તિ યોગનો અભ્યાસ કરીશ, બરાબર. પછી હવે આપણને તો કેમ, હે ને, અત્યારે આપણે તો 14મો અધ્યાયની આપણે ચર્ચા કરવાની છે 3 ગુણો વિશે. તો આ કેમ ઇમ્પોર્ટન્ટ છે એટલું? કે ભગવાન વિશે જાણવું, ચૈતન્ય મહાપ્રભુ વિશે જાણવું કેમ ઇમ્પોર્ટન્ટ છે? બરાબર. કારણ કે આપણે જો આ 3 ગુણોથી ઉપર નહીં ઉઠીએ, શુદ્ધ સત્વ ગુણમાં અત્યારે આપણે જવાનું છે, બરાબર. શુદ્ધ સત્વમાં ના જાય તો એટલીસ્ટ સત્વ ગુણમાં જઈને આપણે શુદ્ધ સત્વ સુધી જઈશું તો આપણી ભક્તિમાં પ્રગતિ થશે. કારણ ભગવાને આપણને અહીંયા આગળ ભક્તિ કરવાનું શીખવ્યું છે. ભક્તિ કરીશું એ જ આપણો અલ્ટિમેટ ગોલ છે. આપણા માતા પિતા, પરમ માતા પિતા, આપણું ઓરિજિનલ ઘર છે, હે ને, ત્યાં આગાડી ગોલોક વૃંદાવન ધામમાં એ લોકો આપણી રાહ જોઈ રહ્યા છે, બરાબર. હવે આપણને ખબર છે કે આપણા માતા પિતા જે છે એનું બાળક છે એનાથી રિસાઈને જતું રહે કે એનાથી ઈર્ષા કરીને જતું રહે તો માતા પિતા શું એને જવા દે? એને ક્યાંક તો એને મનાવા જશે, ક્યાંક એને શિક્ષા કરીને બોલાવાનું હશે, ગમે તે રીતે શું કરશે કે મારો છોકરો મારા ઘરે પાછો આવી જાય. તો એવી જ રીતે ભગવાન પણ દરેક યુગના અંદર શું કરે છે? એના પોતાના બાળકોને પાછા બોલાવવા માટેની આજ બધી વ્યવસ્થા કરે છે. આપણા જેવા લોકોને પાછા બોલાવવા માટેની વ્યવસ્થા કરે છે, બરાબર. તો અહીંયા ગાડી આપણો જે પહેલો જે શ્લોક છે અધ્યાય 14નો, એમાં શું કે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જે જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે હવે
ફરીથી કહીશ. બરાબર, કે જેટલા પણ મુનિજનો છે, આપણે જોઈએ બધા જેટલા પણ યોગી પુરુષો છે, મુનિઓ છે, એ બધાએ પણ શું કર્યું છે કે આ જે પ્રકૃતિ જે છે, પ્રકૃતિના 3 ગુણો ઉપર શું કર્યો છે? વિજય મેળવ્યો છે. બરાબર, ગુણાતીત અવસ્થામાં ગયા છે અને એના પછી ભક્તિને એ લોકોએ પ્રાપ્ત કરી છે. તો આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યથિત થતો નથી. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, કે આપણે આની જ્યારે પ્રેક્ટિસ કરીશું, શું કે ભૌતિક પ્રકૃતિ જે છે એ પ્રકૃતિના 3 ગુણોથી આપણે જ્યારે ઉપર થઈશું ત્યારે આપણે આ શું મળશે? આપણને અલ્ટિમેટલી ભક્તિ મળશે. બરાબર, ને એના પછી જે શું કહેવાય, પોઈન્ટ જ એવો નથી બચતો કે આપણે આ જન્મ મૃત્યુના ચક્કરમાં પાછા આવીએ. બરાબર, એટલે ભગવાન આપણને ફરીથી ને ફરીથી એ જ બધું આપણને જ્ઞાન આપે છે. તો કહે છે, હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિના જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. અહીંયા ગાડી ભગવાન આપણને ફરીથી, બરાબર, ને ત્રીજી વાર અહીંયા ગાડી ભગવાન કહે છે શું? કે હું જ સૌનો પિતા છું. હું તમારો સર્વે જીવોનો દરેક વસ્તુનું સર્જન હું કરું છું. અહીંયા કહે છે કે બધાનો બીજ પ્રદાન કરનાર પિતા કોણ છે? ભગવાન છે. અહમ બીજ પ્રદ પિતા. અને અત્યાર સુધી આપણે જેટલા પણ ધર્મોના અંદર જોયું, કોઈ પણ ધર્મના ભગવાન એવું નથી કહેતા કે તમારો પિતા હું છું. કોઈક એવું કે છે કે હું મારા પિતાનો મેસેન્જર છું, કોઈક એવું કે છે કે હું મારા પિતાનો પુત્ર છું, કે હું તમને બધાને પિતા તરફ પાછા લઈ જવા માટે આવ્યો છું. બરાબર, પરંતુ કોઈ એવું નથી કહેતું કે હું પિતા છું. એટલા માટે જ આપણે જ્યારે ભગવદ્ ગીતા, જ્યારે શું કહેવાય, આપણા જે ભક્તિ સિદ્ધાંત ભક્તિ વેદાંત શ્રીલ પ્રભુપાદજી છે, એ જ્યારે ફોરેનના અંદર લઈને ગયા, બરાબર, ને તો લોકો કેમ એટલા ઇઝીલી કેમ ભક્ત બન્યા? હે ને, એકચ્યુઅલમાં એટલું ઈઝી નહોતું, પરંતુ એ લોકો ભક્ત બન્યા કેમ? કારણ કે જે પ્રભુપાદ છે એમને ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, બરાબર ને, એઝ ઇટ ઇઝ એટલે કે યથારૂપ જેવી ભગવાને કીધી છે એવી. અત્યાર સુધી કોઈની હિંમત નથી એવું કહેવાની કે ભગવાન કૃષ્ણ એ જ આપણા પિતા છે. હે ને, હમણાં ઇવન વચ્ચે થોડાક સમય પહેલા આ જ સેન્ટેન્સ જે છે, આની એક રીલ હતી, એના ઉપર કોઈક વ્યક્તિએ આ લખ્યું હતું ને કે ઈશુ કે છે કે હું ભગવાનનો પુત્ર છું, અને પેલા મોહમ્મદ કે છે કે હું ભગવાનના મેસેન્જર છું, પરંતુ ભગવાન કૃષ્ણ કે છે કે હું તો બધાનો બાપ છું, હું બધાનો પિતા છું. તો આ મૂક્યું તો એના ઉપર એનું કોઈ કે મર્ડર કરી નાખ્યું. આપણે બધાને ખબર જ છે. બરાબર ને, કારણ કે આ વસ્તુ સત્ય છે, પરંતુ પ્રભુપાદે આ સત્ય બધાને કીધું અને લોકોએ પરસીવ કર્યું, હે ને, કે ના, કે અમારા ધર્મમાં તો કે છે કે હું કોઈકના પિતા, મતલબ કે હું પુત્ર છું. તો ઉપર જોયું છે તો મતલબ પિતા છે કોણ? બરાબર, ક્યુરિયોસિટી તો હોય ને આપણને કે મેસેન્જર છે, તો મેસેજ કોનો લઈને આવ્યા છે? 1 મિનિટ. અવાજ ના કરીશ તો ત્યાં આગાડી આપણને ખબર પડી. તો અહીં આગાડી જે પ્રભુપાદ છે એ યથારૂપ, હે ને, એઝ ઇટ ઇઝ જ્ઞાન આપે છે, અને એના લીધે લોકોને ખબર પડી ગયું કે ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એના લીધે થઈને એ લોકો શું કરે છે? આપણી જે આ સનાતન ધર્મને સ્વીકારે છે. બરાબર ને, તો અહીં આગાડી ભગવાન આપણને ચોખ્ખાવટ કરી દે છે શું? કે હું બીજ પ્રદાન કરનાર પિતા છું. બરાબર, હવે આપણે ઘણું બધું કહી દઈએ કે આપણે શું કહે, ભાઈ ભાઈ છે, હે ને, તો આપણે માનીએ? નથી માનતા. કેમ? કારણ કે જો એક જ પિતા હોય તો આપણે માનીએ ને, પરંતુ આપણે તો પોતાના ભગવાનને જ અલગ અલગ માનીએ છીએ, આપણા પિતાને જ અલગ અલગ માનીએ છીએ. તો આપણે કઈ રીતે એકબીજાના ભાઈ ભાઈ વાળી જે શું કહેવાય ડેફિનેશન છે એમાં ફિટ થઈ શકે? નહીં થઈ શકે ને. એટલા માટે એ લોકોની સાથે આપણને એવા ભાવ જ નહીં આવે. બરાબર, તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ યુગના અંદર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે બધાના પિતા એક છે, એ સંદેશ દરેકને લોકોને પહોંચે. બરાબર, તો હવે આપણે ભગવાનના દ્વારા વિકસિત કે સર્જન થયેલા છીએ. બરાબર, બોલો, તમારે જવાબ આપવાનો છે. શું આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન થયેલા છીએ? બોલો બોલો. યસ. હા, બરાબર, જોઈએ આપણે. તો ભૌતિક પ્રકૃતિ, હવે આના અંદર છે ને અત્યારે આપણે ભગવાન દ્વારા જ વિકસિત અને સર્જન થયેલા છે. બરાબર છે. બરાબર, ભગવાને આ બધી જ વસ્તુનું સર્જન કર્યું, પરંતુ મને જે બોડી અત્યારે મળ્યું છે, મને જે શરીર મળ્યું છે, એની ઈચ્છા મેં જાતે કરી હતી. એટલા માટે ભગવાને આપણને આપ્યું છે, અને બસ એના ઉપર જ આપણો આ આખો
અધ્યાય છે. તો કેવી રીતે મને એવું થાય કે મને કૂતરાનું શરીર મળ્યું છે, તો એ કૂતરાના શરીર માટે હું કેવી રીતે ઈચ્છા કરી શકું? કોઈને ઈચ્છા છે કે નેક્સ્ટ બર્થમાં મારે કૂતરું બનવું છે? કોઈને ઈચ્છા છે નેક્સ્ટ બર્થમાં મારે સાપ બનવું છે? બરાબર, એવી ઈચ્છા કોઈને નથી. પરંતુ તેમ છતાં આપણા એવા શરીરના અંદર આપણા જન્મ થાય છે. તો કેવી રીતે થાય છે એ જોઈએ. બરાબર, તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી છે. તે સત્વ, રજો અને તમો ગુણ છે. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે મહાબાહુ અર્જુન, તે આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. અહીંયા ગાડી આપણને જોવાય છે ફોટાના અંદર, આ સતો ગુણ છે, આપણે રજો ગુણ છે અને તમો ગુણ છે. બરાબર, અને ભગવાન છે, ભગવાનની આ માયાદેવી, બરાબર, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે અને માયાદેવી આ 3 ગુણોને રિપ્રેઝેન્ટ કરે છે. હવે આપણને ખબર છે અહીંયા ગાડી નીચે કોણ છે? આ બધા જીવો છે, આપણા જેવા મનુષ્યો છે. બરાબર, અહીંયા ગાડી ખાલી મનુષ્યોને બતાવે છે. કેમ? કારણ કે આપણે મનુષ્યો છે, એના વિશેનું આપણે એનાથી વધારે કશું સમજી શકતા નથી. તો અહીંયા ગાડી આપણાને થાય કે મારે તો જોઈએ આઝાદી. બરાબર, કે હું તો ફ્રી છું, મને ફ્રીડમ જોઈએ. મારા ભારતમાં રહેવા માટે, હું કંઈ પણ બોલી શકવા માટે, રહી શકવા માટે હું ફ્રી છું. આપણને કંઈક ના મળે, આપણાને એવું લાગે કે મારી સાથે કંઈક ખરાબ થઈ રહ્યું છે, તો આપણે શું કરીએ? ડાયરેક્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ. બરાબર, કે મને આ વસ્તુમાંથી મુક્તિ આપો, મારી આ માંગો પૂરી કરો, બધું આ કરો. કેમ? કારણ કે મને ફ્રીડમ છે. બટ એકચ્યુઅલી શું આપણે ફ્રી છીએ? નહીં. આપણે કોના દ્વારા બંધાયેલા છે? આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા બંધાયેલા છીએ. અને હંમેશા જોવાય છે ને, એના અંદર આપણે એક પપેટની જેમ રમી રહ્યા છીએ. તો આપણે એકચ્યુઅલી ફ્રી છે જ નહીં. બરાબર, તો ફ્રી કોણ છે? તો આ ભૌતિક પ્રકૃતિની નીચે જે કાંઈ પણ આવ્યા, 3 ગુણોની નીચે, માયાદેવીના નીચે જે કાંઈ પણ છે, એ બધા જ આ માયાદેવીથી બદ્ધ છે. બરાબર, ભૌતિક પ્રકૃતિથી બદ્ધ છે. એક દોરડું છે, એનાથી બંધાયેલા છીએ. તો હવે આપણે કોઈક વાર કોઈક દોરીથી આપણને કોઈક બાંધીને જતું રહે, હાથ પગ ને બધું બંધ હોય, બરાબર ને, તો આપણે છૂટવા માટે ગમે તેટલી મહેનત કરીએ, પરંતુ એ છૂટે ના. તો એ કેવી રીતે છૂટી શકે? બોલો, આપણે દોરીમાંથી છૂટવું હોય તો કઈ રીતે છૂટી શકાય? હરે કૃષ્ણ, ભક્તિ દ્વારા. ઓકે, ભક્તિ દ્વારા. પણ અત્યારે અહીંયા ગાડી પ્રશ્ન એવો છે કે દોરીથી આપણને કોઈકે બાંધી દીધા હોય, હાથ પગ બધા આપણે એટલા ફિટ રીતે બાંધી દીધા છે કે આપણે હલતા બી નથી, તો આપણે કઈ રીતે છૂટી શકાય? લલિત પ્રભુજી બોલો. હરે કૃષ્ણ માતાજી. જે કોઈ હરે કૃષ્ણ. બંધાયેલો ન હોય, જે મુક્ત હોય, એ આપણને મુક્ત કરે, છોડે દોરી આપણી, તો આપણે છૂટી શકીએ. આપણે હરે બધા જીવ છે, કોઈ મુક્ત આત્મા આવી જાય તો છૂટી શકીએ. થેન્ક યુ પ્રભુજી. બરાબર, તો આપણે અહીંયા ગાડી બંધાયેલા છીએ, બરાબર ને, આપણે દોરીથી બંધાયેલા છે, આજુબાજુ કોઈ જ નથી. તો આપણને ખોલી કોણ શકે? કે જેના હાથ ખુલ્લા હોય. સીધી વાત છે ને, જેના હાથ બંધાયેલા છે એ પોતે તો નથી છોડી શકવાનો, પરંતુ જેના હાથ ખુલ્લા છે એ લોકો છોડી શકવાના છે. તો અહીંયા ગાડી એવું જ છે કે આ માયાદેવીથી આપણે બધા બંધાયેલા છીએ, પરંતુ આપણે કેવા છે? નિત્ય બદ્ધ જીવ છીએ. પરંતુ આપણને કોણ છોડી શકે? જે નિત્ય મુક્ત છે. તો નિત્ય મુક્ત કોણ છે? ભગવાને આપણને આગળના ચેપ્ટર્સમાં પણ કીધું કે મને જે આ ભૌતિક પ્રકૃતિના ગુણો છે, એ મને એના કંઈ પણ કર્મ કે એના કર્મના ફળ મને લાગુ પડતા નથી. તો ભગવાન તો કેવા છે? મુક્ત છે. બરાબર, તો આપણને કોણ છોડાવી શકે? કાં તો ભગવાન છોડાવી શકે, કાં તો ભગવાનના જે દાસ છે, ભગવાનના જે શુદ્ધ ભક્તો છે, કે જે આ 3 ગુણોની ઉપર આવી ગયા છે, કે જે આપણા આચાર્યો છે, આપણા પરંપરામાં આવતા આપણા ગુરુઓ છે, એ કેવા છે? નિત્ય મુક્ત છે. એ લોકો આપણને છોડાવી શકે છે. તો આપણે જો એમના શરણે જઈશું તો આપણને આ જે દોરડી જે છે, બરાબર, માયા રૂપિયા જે દોરી છે, એનાથી આપણે મુક્ત થઈ જઈશું. અને એનાથી જ આપણે અહીંયા ગાડી આગળનો આપણા જે ચેપ્ટર્સ જે છે એ અહીંયા ગાડી આવશે કે આપણે કઈ રીતે એનાથી મુક્ત થવાનું છે. તો ભગવાન કે છે કે જેવો આપણો જન્મ થાય છે ને, આ શ્લોકના અંદર કેવું છે કે જે પણ જીવ છે એનો જેવો જન્મ થાય છે ને, એવો જન્મ એ ક્યાં આગળ આવે છે? આપણે પેલા દિવસે જોયું હતું ને, આપણું જે ગોલોક ચાર્ટ જોયો હતો, તો એ બ્રહ્માંડના અંદર, બરાબર, એ અંડ છે બ્રહ્માંડના અંદર, કે જે ભૌતિક પ્રકૃતિથી બનેલું છે ત્યાં આગળ. તો એના અંદર જેવું આવે છે એ કેવું થઈ જાય છે? બદ્ધ થઈ જાય છે. એટલે કે એને ત્યાં અગાડીના જેટલા પણ નીતિ નિયમો છે એને લાગુ કરવા જ પડે છે, માનવા જ પડે છે. કે બ્રહ્માંડના અંદર કોના નિયમો લાગે છે? કે ભૌતિક પ્રકૃતિના માયાદેવીના નિયમો લાગે છે, તો એને એ માનવું જ પડે. જેમ કે આપણે અહીં અગાડીથી ફોરેનમાં જઈએ, બરાબર, યુએસ કે યુકે કે કોઈ પણ જગ્યાએ જઈએ, તો ત્યાં અગાડીના ટ્રાફિકના નિયમો કે ત્યાં અગાડી રહેવાના નિયમો કંઈક અલગ છે, બરાબર. પરંતુ ત્યાં જઈને આપણે એ લોકોના નિયમો ના માનીએ તો શું થાય?
આપણને દંડ ભરવો પડે, આપણને જેલ થાય, બરાબર, એવું બધું થાય. એવી જ રીતે જ્યારે આપણે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, એટલે કે જેવું આપણો આ જીવનો જન્મ થાય છે કોઈ પણ શરીરના અંદર, તો એ શું કરે છે કે આ ભૌતિક પ્રકૃતિના અંદર એ બદ્ધ થઈ જાય છે. એટલે કે ભૌતિક પ્રકૃતિને આ માયાદેવી જે છે એ માયાદેવીના 3 ગુણો છે એની અંદર એ બદ્ધ થઈ જાય છે, અને માયાદેવીના 3 ગુણોને આધીન જ એને કર્મ કરવા પડે છે, બરાબર. પછી સત્વગુણમાં વ્યક્તિના ગુણો શું હોય છે? તો 3 ગુણો છે ભૌતિક પ્રકૃતિના. કયા કયા? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બરાબર. તો હવે સત્વગુણના અંદર જે વ્યક્તિ છે એના કેવા ગુણો હોય છે, બરાબર, એના લક્ષણો શું હોય છે? તો શું કહે છે અહીંયા ગાડી કે હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે, બરાબર. તો અત્યારે આપણે જે લોકો ક્લાસ સાંભળી રહ્યા છે, આપણે બધા શેમાં છે? સત્વગુણમાં છે. સવારે મંગલા આરતીમાં ઉઠીએ છીએ, કેવા છે? સત્વગુણમાં છે. ભગવાનને ભોગ ધરાવીએ છીએ, સત્વગુણમાં છે. ભગવાન માટે કાર્ય કરી રહ્યા છે, સત્વગુણમાં છે. જપા કરી રહ્યા છે, સત્વગુણમાં છે, બરાબર. કેમ? કારણ કે છે કે કેવું છે? પાપ કર્મોથી મુક્ત કરનારું છે. આપણે ભગવદ્ ગીતાના શરૂઆતમાં જ કીધું, ભગવદ્ ગીતાના અંદર જે એનું મહાત્મ્ય હતું, શું હતું કે ભગવદ્ ગીતા એકવાર વાંચે છે, સાંભળે છે, બરાબર, એનું અધ્યયન કરે છે, કેટલા બધા પાપોમાંથી મુક્તિ મળે છે. તો જો વ્યક્તિ શુદ્ધ મતલબ સત્વગુણમાં હશે તો જ આ કાર્ય કરી શકશે. તો અત્યારે આપણે બેઠા છીએ શેમાં છીએ? આપણે સત્વગુણમાં છીએ, બરાબર. કે આપણને શું કરીએ છીએ? જ્ઞાન અર્જિત કરી રહ્યા છે. અને જ્ઞાન એટલે સાચું જ્ઞાન શું? એનું પણ આપણને ડેફિનેશન ખબર પડી ગઈ કે જ્ઞાન શું છે? ભગવાનનું, બરાબર. ભગવાન વિશેનું જ્ઞાન એ જ છે જ્ઞાન. એના વગરનું બીજું બધું કેવું છે? અજ્ઞાન છે, મૂર્ખામી છે, બરાબર ને. તો આ છે સત્વગુણ. હવે સત્વગુણના અંદર મનુષ્ય, બરાબર, અહીંયા ગાડી આવું છે કે જ્ઞાનના ભાવથી કેવો છે? બદ્ધ થઈ જાય છે, બરાબર. હવે પરંતુ આપણને ખબર છે સત્વગુણના અંદર આપણે સકામ કર્મો પણ કરીએ છીએ, બરાબર. તો સકામ કર્મો પણ આપણને ક્યાં જોઈએ કે 3 ગુણો જે છે ને, બરાબર, પેલા 3 ગુણોના 3 ગુણ છે, એના લક્ષણો આવશે, એના અંદર આપણે શું કાર્ય કરીએ છીએ અને એનાથી આપણે બદ્ધ કેવી રીતે થઈએ છીએ એ પણ છે. કારણ કે માયાદેવીને આ 3 ગુણો છે, બરાબર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ બધા શું છે? 3 સાંકળ છે. કઈ? તો સત્વગુણ છે કેવી છે? સોનાની સાંકળ છે. રજોગુણ છે ચાંદીની સાંકળ છે. અને તમોગુણ છે એ છે લોખંડની સાંકળ. એટલે આપણને એ સાંકળથી બાંધે છે. એ સાંકળ લોખંડની હોય, ચાંદીની હોય કે લોખંડની હોય, બરાબર. એ 3 સાંકળ આપણને અહીંયા ગાડી બદ્ધ કરે છે. મતલબ કે આપણને આ ભૌતિક જગતના અંદર જન્મ મૃત્યુના અંદર આપણને વારંવાર આવવા જ દે છે, બરાબર. તો આપણે શું કરવાનું છે? એનાથી પણ ઉપર જવાનું છે. પરંતુ પ્રેક્ટિસ આપણે શું કરવી જોઈએ? ધીરે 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 ધીરે. સીડી ઉપર ચડવી હોય તો આપણે છલાંગ મારીને ઉપર ચડી શકતા નથી. કેમ? કારણ કે આપણે એટલા શું કહેવાય, એટલા હોશિયાર તો છે નહીં, હે ને. એટલા આપણી પાસે એટલી કોઈ એવી પ્રેક્ટિસ નથી કે આપણે ડાયરેક્ટ છલાંગ મારીને ઉપર જતા રહીશું, બરાબર. નીચે પડી જવાનો ભય પણ તો છે ને. તો આપણે શું કરવું પડે? સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે. તો અત્યારે આપણે શું કરવાનું છે? સત્વગુણમાં રહીને આપણે શુદ્ધ સત્વગુણમાં જવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર. તો હવે રજોગુણના વ્યક્તિના ગુણો શું છે? તો એ જોઈએ કે રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જીવ એ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. અત્યારે આપણે ભલે સત્વગુણમાં છીએ, પરંતુ આખા દિવસના અંદર, બરાબર, આપણે કયા કાર્ય કરીએ છીએ? એટલે કે આના અંદર એની ઈચ્છાઓ કેવી છે? અમર્યાદિત છે. હજી કાંઈ, બરાબર. ને સવારથી ઉઠીએ છીએ ત્યાં સુધી આપણે આપણા બાળકને શું કરીએ કે ભાઈ ચાલ તારે ભણવાનું છે. ગઈકાલે પણ આપણે જેવી રીતે વાત કરી હતી એવી રીતે, હે ને, પહેલા ધોરણમાં આવે છે ત્યાં સુધી છોકરાને શું કરીએ છીએ? આપણું એક જ ગોલ હોય છે કે મારો છોકરો સૌથી સારો હોવો જોઈએ ને એનો રેન્ક પહેલો જ આવવો જોઈએ ક્લાસના અંદર, બરાબર. એકદમ ફર્સ્ટ ક્લાસ મારું છોકરું એકદમ હોશિયાર હોવું જોઈએ. એના માટે આપણે એને સ્કૂલ મોકલીએ છીએ, ટ્યુશન મોકલીએ છીએ, બધું કરીએ છીએ, હોમવર્ક કરાવીએ છીએ. પછી આપણે કઈ નહીં બેટા, આ ધોરણ પછી તારે શું કહેવાય 12માં પછી 10માં પછી એટલી મહેનત નહીં કરવી પડે, બસ ખાલી આટલું જ છે, ચાલ અત્યારે આટલી મહેનત કરી દે ને. એના પછી આપણે શું કરીએ છીએ? સારી એવી કોલેજમાં, બરાબર, ડોક્ટર બનાવીએ, એન્જિનિયર બનાવીએ, લોયર બનાવીએ, કે જે કાંઈ પણ બનાવવું હોય, બરાબર ને. તો આપણે કહીએ કે ચાલ ને આટલી મહેનત કર ને પછી તો આખી જિંદગી સુખી સુખી જ છે ને. પછી શું કરીએ કે જયારે ભણી જાય છે એના પછી વ્યક્તિ જયારે એ બધું ભણીને જયારે એની જોબમાં આવે છે કે એની ફિલ્ડમાં આવે છે, ત્યારે એ વખતે એના અલગ પોતાના ખ્વાહિશો હોય. શું હોય કે ભાઈ મારી પાસે એક ઘર છે તો 2 ઘર લઈ લઈએ, બરાબર. ડુપ્લેક્સ હોય તો આપણે વધારે બહુમાળીના અંદર 2-4 પ્લોટ હજુ આપણે લઈ લઈએ, હે ને. ફાર્મ હાઉસ લઈ લઈએ. એક ગાડી છે તો 2 ગાડી લઈ લઈએ.
પછી કે અહીંયા આગળ મારું ગામડામાં ઘર છે તો સિટીમાં 2-4 ઘર લઈ લઈએ, પછી કે આપણે શું કહેવાય મેટ્રો સિટીમાં ઘર લઈ લઈએ, ફોરેનમાં જઈએ તો ત્યાં લઈ લઈએ, આપણે આટલો બિઝનેસ કરી દે. આ કરતા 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 આખી લાઈફ જે છે કેવી જાય છે, નીકળી જાય છે, બરાબર. અને આ ઈચ્છાને કારણે વ્યક્તિ શું કરે છે, ગધેડાની જેમ મહેનત કરે છે કે ના હજી મને સારું પ્રમોશન મળશે તો ચાલો આટલું કામ કરીશ તો પ્રમોશન મળશે, આ કરીશ તો પ્રમોશન મળશે, આ કરીશ તો આ થશે, આ કરીશ તો આ થશે. મતલબ એના જેટલા 24 કલાક છે, 24 કલાકના અંદર મેક્સિમમ યુઝ શેના માટે કરે છે, આ ભૌતિક ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે. તો આ ગુણ કયા શેનામાં છે, તો એ છે રજોગુણી. તો આપણામાં પણ આ ગુણ છે, બરાબર ને. સવારથી ઉઠીને આપણે ભલે શું કે 1-2 કલાક આપણે અત્યારે સત્વ ગુણના અંદર હોઈએ છીએ, એના સિવાયના આપણા જે કંઈ પણ કાર્ય છે એ બધા કેવા હોય છે, આપણા રજોગુણ. અને તમોગુણી વ્યક્તિના કેવા ગુણ હોય છે, તો એ કેવા છે, અજ્ઞાનથી ભરેલા હોય છે, બરાબર ને. અજ્ઞાનથી જ ઉત્પન્ન થાય છે અને કેવા છે, સર્વદેહ જીવોનો શું કહે છે, મોહ છે. અને આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિદ્રા હોય છે કે જે જીવને બાંધે છે. આજે તો કયો વાર છે, રવિવાર છે, માયાદેવી. એટલે સેટરડે નાઇટ શું થાય છે કે ઊંઘવાનો ટાઈમ કોઈ ફિક્સ નથી. શું કહેવાય, પાર્ટી કરવી છે, પાર્ટીના અંદર શું લેવું છે, દારૂ લેવું છે, નોનવેજ લેવું છે, બરાબર ને. તો એ રીતે બધી જ વસ્તુ કરવી છે, ઊંઘ નથી લેવી. તો આ બધા ગુણો શેના છે, અજ્ઞાનના છે, બરાબર. જે અંધકાર તરફ આપણને દોરી જાય છે. એટલે આ બધી વસ્તુ આપણે કરીએ છીએ, કયા છે, તમો ગુણ છે. પછી બીજા દિવસે સન્ડેના દિવસે ઉઠીએ છીએ ક્યારે, બપોરના 12 વાગે, હે ને 2 વાગે, એવી રીતે ઉઠીએ છીએ. તો આ પણ કેવું છે, તમો ગુણ છે. તો જેટલી પણ એવી ખરાબ આદતો છે આપણા જીવનના અંદર, એ બધી જ કેવી છે, આપણી આ તમો ગુણથી છે, કે જે ઉન્માદ, આળસ, નિદ્રા, બરાબર, અને જે શું છે, આપણ જીવને બાંધે છે. તો આપણને અત્યારે આ 3 ગુણો કહી દીધા, અને 3 ગુણના અંદર ભગવાન કહે છે કે આ 3 ગુણો એ જે જીવને બાંધે છે, એવું ભગવાન અહીંયા આગળ છેલ્લે કહે છે. તો હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે કે સત્વગુણ હોય, રજોગુણ હોય કે તમોગુણ હોય, તે આપણને અહીંયા આગળ બાંધે જ છે. સુખથી બાંધે છે એટલે શું, કે એને એના ફળ મળે છે, બરાબર. ઉચ્ચતર લોકના અંદર એને ફળ મળે છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય, ખુશી ખુશી મળે, એ બધું થાય છે, બરાબર. સુખ એને પ્રાપ્ત થાય, પરંતુ કેવું હોય, ક્ષણિક હોય, ફરીથી એને અહીંયા આગળ પાછું આવવું જ પડે છે, બરાબર ને. સકામ કર્મ છે એ શું કરે છે, એને કર્મથી બાંધે છે, રજોગુણી, બરાબર. સકામ કર્મ કરવા છે એને એના અંદર બાંધે છે, અને તમોગુણી એને પ્રમાદથી બાંધે છે. તો હે ભરત પુત્ર, કોઈક વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈક વખત રજોગુણ, સત્વગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. વળી કોઈ વેળાએ તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. તો શું થાય છે, આપણે પણ હંમેશા દિવસના અંદર, હવે આવતીકાલથી છે ને તમે લોકો કેલ્ક્યુલેટ કરજો કે હું કયા ગુણના અંદર છું, બરાબર. સવારથી ઉઠીને રાત્રે ઊંઘ્યા સુધીના અંદર આપણે કેટલા કલાક કે કેટલા મિનિટ કે કેટલો સમય આપણે કયા ગુણમાં રહ્યા, બરાબર. સત્વ ગુણના અંદર તમારે શું કેલ્ક્યુલેટ કરવાનું છે, આના અંદર એ જ કહેવા માંગે છે કે આ 3 ગુણો છે ને, કોઈક વાર તમો ગુણ હાવી થઈ જાય, કોઈક વાર રજો ગુણ હાવી થઈ જાય, કોઈક વાર સત્વ ગુણ હાવી થઈ જાય. તો આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે કે આપણે મેક્સિમમ કયા ગુણના અંદર રહીએ છીએ, બરાબર. તો સવારથી ઉઠીને જો આપણે મંગલા આરતી કરતા હોય કે ભગવત સેવા કરતા હોય કે કંઈ પણ કામ કરતા હોય, તો એને આપણે સત્વગુણના અંદર ટીક કરવાનું, બરાબર. પછી રજોગુણના અંદર શું કે મારા ઘરનું આટલું કામ પડ્યું છે, ચલો આટલું કરી દઉં, મારે આ લોકોનું અને જવાનું થાય છે, આ બરાબર. આશક્તિના લીધે આપણે એ બધું કરીએ છીએ, એ બધું શું છે, રજોગુણ છે, બરાબર. કે હવે હું બહુ થાકી ગયા છે ને ચાલો હવે બેસી જાય, હજી થોડો મોબાઈલ યુઝ કરી દઉં, હજી થોડું ઇન્સ્ટા યુઝ કરી દઉં, એક સ્ટોરી મૂકી દઉં. આપણે 5 મિનિટની રાહ જોઈ, બરાબર, કે ચાલ ને 5 મિનિટ થોડી વાર થાકી ગઈ છું એટલે બેસી જાય. 5 મિનિટના ક્યારેક કલાક નીકળી જાય મોબાઈલમાં, આપણને ખબર હોતી નથી, બરાબર ને. તો એ શું છે, આપણો તમો ગુણ છે. થોડુંક ચાલો ને સુઈ જઈએ, બપોરે ઊંઘ, આપણને ગુજરાતીઓને તો મોસ્ટ ઓફ બધાને બપોરે ઊંઘવાની આદત હોય ને, બરાબર. તો એ પણ શું છે, તમો ગુણ. વધારે ઊંઘવાની ઈચ્છા, વધારે ખાવાની ઈચ્છા, બરાબર. એ છે ખાવાની ઈચ્છા ને આ તે બધું શું છે, રજોગુણ છે ને. ઊંઘવાની આળસ, આ ઉન્માદ, આ બધું શું છે, એ તમો ગુણ છે. તો આપણે આ હંમેશાની સ્પર્ધા ચાલ્યા કરે છે ને, કે આજે આપણે લોકો પહેલા અધ્યાયથી જોડાયા છે ને, તો પહેલા અધ્યાયના અંદર આપણે કેટલા મતલબ કે એવા મતલબ સત્વ ગુણના અંદર હતા કે આપણને ઈચ્છા થઈ કે ચાલો આપણે જોડાવું છે. પહેલા તો બધા હોંશે હોંશે જોડાયા, પછી બીજા દિવસે માયાદેવી આયા, બરાબર. કઈ નહીં, ચાલ ને આજે મને થોડુંક બહાર ફરી લેવા દે ને, આજે ચાલશે, પછી આવતીકાલે પાછા જોડાઈશું, પછી યુટ્યુબમાં જોઈ લઈશું, બરાબર. યુટ્યુબના વિડીયો સેવ કરીને રાખે, પરંતુ એ શું કહેવાય, વર્ષો વીતી જાય પરંતુ એ યુટ્યુબનો સેવ કરેલો વિડીયો આજ સુધી જોવાયો નહીં હોય,
બરાબર ને? તો એ શું છે આપણું એ રજોગુણ, બરાબર ને? તમોગુણ. તો એ આપણને અહીંયા ગાડીથી ત્યાં ભગવાન સુધી જતા રોકે છે, બરાબર છે? તો આપણે એનાથી ઉપર ઉઠવાનું છે. તો અહીંયા ગાડી એવું જ કીધું છે કે મન જે છે એને 3 ગુણો હંમેશા ખેંચે છે. એ લોકોની જે ફાઇટ છે ચાલતી રહે છે. તો જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જે સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે, બરાબર? શું કે છે કે આપણે પહેલા દિવસે પણ જોયું હતું શરીરના 9 દ્વાર, બરાબર? તો શરીરના એ 9 દ્વાર છે એ ત્યારે સત્વગુણના પ્રકાશ જ્યારે જ્ઞાનથી પ્રકાશિત થાય છે. એટલે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને મળે છે કે આપણે શું કરવું જોઈએ. ખરેખર આ જે ભૌતિક પ્રકૃતિ છે એના ગુણો છે, એ ગુણોનું આપણને જ્યારે જ્ઞાન થાય છે, આપણે ભગવાન સત્વગુણના અંદર રહેવાની જ્યારે આપણે આદત કરીએ છીએ વધારામાં વધારે, ત્યારે સત્વગુણના વ્યક્ત થવાનો આપણે અનુભવ કરી શકીએ છીએ. ઘણા બધા લોકો જે લોકો રોજ જપા કરે છે, બરાબર, પછી શું કહેવાય ભોગ ધરાવે છે, યાત્રા કરે છે, એ બધા જ વ્યક્તિઓ કીર્તન કરે છે, એ લોકોને અનુભવ થતો હશે ને કોઈ અલગ પ્રકારના સુખનો, અલગ પ્રકારના સુખની અનુભૂતિ થાય છે, બરાબર ને? તો એ શું છે? સત્વગુણના વ્યક્ત થવાનો એ અનુભવ કરી શકાય છે. તો હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રકાશિત થાય છે, બરાબર? કે જ્યારે રજોગુણના અંદર આપણે વધારો થઈ જાય, બરાબર, જ્યારે સત્વગુણના અંદર થાય છે ત્યારે શું છે? સુખ સુખ સુખ, સારું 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 એવું આપણને ફીલ થાય છે. જ્યારે અહીંયા ગાડી રજોગુણ છે એના અંદર કેવી છે? અનિયંત્રિત ઈચ્છા, લાલસા, બરાબર? એના જે લક્ષણો છે એ પ્રકાશ, મતલબ અત્યારે આપણે આ વાત કરી દીધી ને આગળ. યસ શિલ્પા માતાજી, આપનો હેન્ડરેસ છે કે ભૂલથી થઈ ગયો છે? ના, આપણે મારે એવું પૂછવાનું છે કે તમે જપા કેવી રીતે મતલબ જપા કહેવાય કે જાપ કહેવાય? જપ કહેવાય, જપા કહેવાય, એક જ ને માતાજી. ઇંગ્લિશમાં બોલો તો જપા. ઓકે ઓકે. હા, હરે કૃષ્ણ. તો અહીંયા આગળ એ જ છે કે શું થાય છે? રજોગુણમાં વધારો થાય ત્યારે આપણે અત્યંત અમર્યાદિત આપણી ઈચ્છાઓ જે છે એના અંદર વધારો થાય છે ને એવા ગુણો આપણને પ્રકટ થાય છે. પછી જ્યારે તમોગુણી વ્યક્તિ છે, બરાબર, તો તમોગુણના અંદર જ્યારે વૃદ્ધિ થાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ, મોહ, બરાબર ને, મોહ વ્યક્ત થઈ જાય છે. ઘણા બધા યંગસ્ટર્સને આપણે અત્યારે જોઈએ છીએ. હું તો મતલબ કે એટલા બધા અનુભવ થયા છે યંગસ્ટર્સના અંદર કે એ લોકો કહેવાય ને કે સો કોલ્ડ રિલેશનશિપના અંદર આવતા હોય છે અને રિલેશનશિપ જ્યારે બ્રેક થાય છે કે એ લોકોના ઝઘડા થાય કે એવું કશું થાય છે ત્યારે પોતાની જાતને આત્મહત્યા કરવા સુધીના પ્રયાસો એ લોકો કરતા હોય છે. ડ્રગ એડિક્ટ બનતા હોય છે, બરાબર, નશા કરતા થઈ જાય છે. એમને આપણે ગમે તેટલું સમજાવીએ પરંતુ એક વ્યક્તિ અને એક એના મોહના કારણે, બરાબર, એ શું છે? એકચ્યુઅલી એ મોહ છે, પરંતુ એ મોહના કારણે કે મારાથી આ દૂર ગયું કેમ, મારી સાથે આવું થયું કેમ, અને એના કારણે આ બધી વસ્તુઓ છે એના રવાડે એ લોકો ચડતા હોય છે અને છેલ્લે એના મૃત્યુનું કારણ પણ એ જ બનતું હોય છે. આખું ને આખું પરિવાર બરબાદ થતા અમે લોકો જોઈએ છીએ આવા વ્યક્તિઓને, બરાબર? તો આ લોકોનું કાઉન્સેલિંગ કરવું પણ બહુ જ ડિફિકલ્ટ હોય છે, બરાબર? આવે છે અમારી પાસે એવા ઘણા બધા લોકો કે જે લોકો કાઉન્સેલિંગ માટે આવતા હોય, એમના ફેમિલી વાળાને બધા લઈને આવતા હોય, ત્યારે આપણને ખબર પડે આખી સ્ટોરી કે ઓ માય ગોડ, કે આ લોકો કેટલું મતલબ મોહ એ લોકો માટે, આસક્તિ, ભૌતિક વ્યક્તિઓ પ્રત્યે, ભૌતિક જીવનના અંદર કેટલી બધી એ લોકોને આસક્તિ છે અને છેલ્લે ખૂબ ખરાબ ને ખરાબ એ લોકોના પરિણામો આવતા હોય છે. એ લોકોને જ્યારે કાઉન્સિલિંગ વખતે જ્યારે અમારી પાસે આવે છે અને એમને સુધારવા જાય ત્યાં સુધીમાં તો એના શારીરિક વિકારો પણ એટલા બધા થઈ ગયા હોય છે, બરાબર? તો દવાઓના સહારે પણ એ લોકોને અમે માંડ રાખતા હોઈએ છીએ. તો એવું જ છે આના અંદર, બરાબર? એ શું છે? તમોગુણ છે, હે ને? તો આપણે જ્યારે રજોગુણ વધારે થઈ જાય ત્યારે શું ધીરે ધીરે આપણા અંદર તમોગુણ પણ વધતો જ જાય છે, બરાબર? તો જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે આ બધા લક્ષણો પ્રગટ થાય છે. તો આ ગુણોમાં લોકો ક્યાં જશે, બરાબર? તો જો લોકો વધારે મતલબ સત્વગુણી લોકો હોય છે એ લોકો મૃત્યુ પછી ક્યાં જશે? રજોગુણી વ્યક્તિનું મૃત્યુ થશે તો એ ક્યાં જશે? અને તમોગુણી વ્યક્તિનું મૃત્યુ થશે તો એ ક્યાં જશે, બરાબર? તો જે સત્વગુણી જે છે એ મૃત્યુ પછી ક્યાં જશે? તો એ ઉપરના લોકોમાં જશે, બરાબર? આપણે પહેલા દિવસે જોયું હતું ને, આપણું જે ભૂરલોક છે, બરાબર, પૃથ્વીનું, એના ઉપરના લોકો, હે ને, કે સ્વર્ગ લોક છે, બ્રહ્માનું લોક છે, એ બધા લોક છે, ત્યાં ઉપરના લોકોમાં એમની ગતિ થશે. અને જેવું એ લોકોના બધા કર્મ પૂરા થશે સારા સારા, એટલે પાછા એ લોકો ફરીથી અહીંયા ગાડી
આવી જશે. કેમ? કારણ કે કર્મ તો ફરીથી કરવા પડશે. ત્યાં આગળ તો બધું પૂરું થઈ ગયું. પછી જે લોકો રજોગુણી છે, રજોગુણી તો શું છે, લોકો અહીંયા ગાડી ને અહીંયા ગાડી જેમની જે છે જન્મ થશે, બરાબર. અને જે તમોગુણી છે, તમોગુણીની ગતિ ક્યાં થશે? તો એ લોકોની ગતિ છે નીચલી યોનિમાં, મતલબ કે નીચલી યોનિના અંદર, નીચલા લોકોના અંદર થશે, બરાબર. તો જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે ત્યારે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે, બરાબર, ઉપરના લોકમાં. અને રજોગુણમાં જે હોય છે તે સકામ કર્મ કરનારાઓમાં જન્મ પામે છે. તો સકામ કર્મ કોણ કરે છે? મનુષ્ય, બરાબર. આપણે બધા. તો સકામ કર્મ ક્યાં? ભૂર લોકના અંદર થાય છે. મનુષ્ય યોનિના અંદર પણ ઘણા બધા છે, બરાબર. તો એના અંદર એ લોકોની જે છે જન્મ થાય છે, બરાબર ને. તો અહીંયા ગાડી જોઈ રહી આપણે કે એક કોઈ અત્યારના જમાનામાં તો બધાને જે માતાજી છે એ લોકોને વધારે શું હોય કે અંગ પ્રદર્શન કરવાનો બહુ શોખ હોય, હે ને. હું ખૂબ બ્યુટીફુલ દેખાય ને આ તેમ, એના માટે સો કોલ્ડ એટ્રેક્શન માટે. તો એ લોકોનો જન્મ શેમાં થશે? વૃક્ષના અંદર થશે. એના અંદર કોઈ એટલા વર્ષો સુધી એમને એમ પડી રહેશે, પરંતુ એક કપડું એના શરીરે ના હોય, બરાબર. પછી શું છે કે જે લોકોને શું કહેવાય, નોનવેજ ને એવું, માંસાહાર ને એવું બધું કરે છે, બરાબર ને. તો નેક્સ્ટ બર્થ એને આમાં જ પ્રાપ્ત થશે, બરાબર. લોકોને મારવાનું ને એવું બધું હોય. પછી આ રહ્યા જો આ ભૂંડ ગમે તેવું ખાય છે, હે ને. તો એને અહીંયા ગાડી નેક્સ્ટ બર્થ પણ કેવું, જે લોકો ગમે તેવું ખાય છે એવા પશુના અંદર એને થાય છે, બરાબર. જે લોકોને ઊંઘવાની બહુ આદત છે, એને બહુ ઊંઘ છે કે ભાઈ ઊંઘવું એ જ મારો શું કહેવાય, મારો તો ધર્મ જ ઊંઘ છે, એને મારું તો કાર્ય જ ઊંઘ છે. ઊંઘ સિવાય બીજું કઈ મને આવડે ના, એને ઘણા બધા એવા. તો નેક્સ્ટ બર્થ પછી એને રીચમાં મળે કે જા ભાઈ આખો દિવસ ઊંઘ્યા જ કર, તને કોઈ ડિસ્ટર્બ નહીં કરે, બરાબર. તારે જેટલું ઊંઘવું હોય ને તે ઊંઘી લે. 24 કલાક મળે છે તને, 24 કલાકમાં તારે કેટલું ઊંઘવું તો ઊંઘી લે જા, બરાબર. તો એવું આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય. તો એવી જ રીતે રજોગુણી વ્યક્તિ છે, સકામ કર્મ કરનારાઓમાં એ લોકોનું બર્થ થાય છે. અને જે તમોગુણી જે છે, બરાબર, અહીંયા આગળ આપ્યું છે, તમોગુણી એ પશુ યોનિના અંદર જન્મ ગ્રહણ કરે છે. તો પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ એ દુઃખમાં પરિણમે છે અને તમોગુણમાં કરેલા કર્મ એ મૂર્ખામીમાં પરિણમે છે. હવે કર્મની વાત છે. 3 પ્રકારના કર્મ છે, બરાબર. કયા કયા? તો એ છે સત્વગુણના અંદર કરેલું એ પુણ્ય કર્મ, બરાબર. તો એ કેવું હોય છે? એનું ફળ શુદ્ધ હોય છે. અને કેવું છે? સાત્વિક ગુણમય કહેવાય છે. જે આપણે મંદિરના અંદર આપણે દાન આપીએ છીએ, બરાબર. ભગવાનનું આપણે ડોનેશન કરીએ છીએ, કોઈ મતલબ ભગવદ્ ગીતા કે ભાગવતમ, ભગવાનના જે શાસ્ત્રો છે એના માટેનું દાન, હે ને. એ બધું આપણે જયારે કરીએ છીએ એ કેવા છે? આપણા સાત્વિક ગુણો છે. એના પછી રજોગુણ, બરાબર. તો રજોગુણના અંદર કરેલું કર્મ કેવું છે? તો એ સકામ કર્મ, મતલબ આપણે કરીએ છીએ, બરાબર ને. કંઈક લેવાની આપણી વૃત્તિ છે, મતલબ આપણે કર્મ કરીએ છીએ રજોગુણના અંદર કે મારે હજી કરવું છે, હજી કરવું છે, હજી કરવું છે. તો આખો દિવસ 24 કલાકના અંદર આપણને માત્ર 6 કલાક ઊંઘીએ છીએ. 6 કલાક પછીના જેટલા પણ જે છે આપણે પૈસા કમાવા, આવું કરવું એના અંદર જાય છે. તો એ કેવા છે? દુઃખમાં પરિણમે છે. અને તમો ગુણમાં જે કાર્ય કરે છે કેવા છે? મૂર્ખામી, એટલે કે નશો કરવો, ડ્રગ્સ લેવું, બરાબર ને. આ બધું કેવું છે? તમોગુણી વ્યક્તિના જે પરિણામો છે, બરાબર. તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. એટલે કે જો આપણે સત્વગુણમાં હોય તો વાસ્તવિક જ્ઞાન શું? કે વાસ્તવિક જ્ઞાન એટલે હું કોણ છું, બરાબર. પછી ભગવાન કોણ છે અને મારું કામ શું છે, એ વસ્તુ આપણે જો જાણવી હોય તો એના માટે આપણે સત્વગુણના અંદર આવવું પડે. એ જ્યારે આપણે જાણી જઈએ એના પછી આપણે શુદ્ધ સત્વમાં જવા માટેનો પ્રયાસ આપણે કરી શકીએ છીએ, બરાબર. એટલે એના અંદર વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, બરાબર. રજોગુણ જેટલો વધારે હશે એટલું આપણને વધારામાં વધારે લોભ ઉત્પન્ન થાય છે. હજી લઈ લઉં, હજી કંઈક કરી દઉં, બરાબર. પછી જે તમો ગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે, જેવી રીતે આપણે આગળ વાત કરી. તો સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર એટલે કે ઉચ્ચતર લોકમાં જાય છે. રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે અને ઘૃણાજનક તમો ગુણ હોય છે એ લોકો નીચલી એટલે કે નરક યોનિમાં જાય છે, બરાબર. તો આપણે હવે જોવું રહ્યું કે આપણે વધુમાં વધુ કયા ગુણમાં કાર્ય કરીએ છીએ, બરાબર. તો આપણે જો રજોગુણના અંદર આપણે કેલ્ક્યુલેટ કરીએ, એટલીસ્ટ એક અઠવાડિયાનું આપણે કેલ્ક્યુલેશન કરીએ, એક અઠવાડિયું આપણું ટાઈમ ટેબલ બનાવીએ અને એના અંદર ખાલી આ 3 ગુણોને મૂકીએ,
બરાબર, પ્રેક્ટિકલ આપણે પોતપોતાની જાતે કરી શકીએ. એના અંદર જો આપણે સત્વગુણમાં કેટલા રહીએ છીએ, રજોગુણમાં કેટલા રહીએ છીએ, અને તમોગુણમાં કેટલા રહીએ છીએ, તો હવે આપણને ઓરિજિનલ જ્ઞાન તો છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે કે આપણે તો 3 ગુણની ઉપર ઉઠવાનું છે, એક પણ સાંકળમાં બંધાવાનું નથી. તો એના માટેના આપણે પ્રયાસો કરી શકીએ છીએ. તો એવી જ રીતે આપણે પેલા દિવસે જોયું હતું ને, બરાબર, આ છે આપણું ગોલોક ચાર્ટ. એના અંદર આ છે આ ઉપરના લોકો છે, બરાબર, આ ભૂરલોક છે, હે ને, જે અર્થ પ્લાન છે એ આ ઉપરના લોકો છે, અને આ છે નીચેના લોકો. તો જે લોકો તમોગુણી છે એ લોકો નીચે જશે, સકામ કર્મ એટલે કે જે સત્વગુણી છે ઉપર જશે, અને જે લોકો રજોગુણી છે અહીંયા ગાડી રહેશે. ને આપણે જવાનું છે ક્યાં છે? ઉપર, બરાબર. ચાલો, તો શું હું આ સ્થિતિઓને પાર કરી શકું છું? બોલો, કરી શકાશે આપણાથી? કોણ કોણ કરી શકશે? હા કોને માતાજી, એના માટે કરવું છે? ઈચ્છા કોને છે? ઈચ્છા કોને છે? આને પાર કરવાની ઈચ્છા કોને છે? બોલો. માતાજી બધાને જ હોવી જોઈએ અમારે ને, બધાને છે. બધાને જ હોવી જોઈએ. ઈચ્છા આપણે એટલા માટે તો શ્રવણ કરીએ છીએ ને. હરી બોલ. એટલા માટે યસ પ્રભુજી, બોલો, શું કહો છો તમે? બધાની ઈચ્છા હોય છે. હા, ભગવાનને શરણાગત થઈએ તો પાર કરી શકીએ. ભગવાને કીધું છે દેવી એસા ગુણમયી મમ માયા હા, દુરતયા. હે ને, ભગવાને કીધું છે આગળ આપણને, બરાબર, કે ભગવાનની આ 3 જે પ્રકૃતિ છે, 3 ગુણોની બનેલી છે, એને પાર કરવી કેવી છે? ખૂબ અઘરી છે, ખૂબ મુશ્કેલ છે. પરંતુ જ્યારે આપણે ભગવાનના શુદ્ધ ભક્તો, આચાર્ય અને પરંપરાના અંદર આવતા આચાર્યોના અંદર ભગવાનને શરણાગત થઈશું, ત્યારે આપણે આ 3 ગુણોને પાર કરી શકીશું. બરાબર. તો આપણે શું કરવાનું છે? આપણા આચાર્યોએ આપણને શું કીધું છે? શ્રવણ કરવાનું, કીર્તન કરવાનું, હરિનામ જાપ કરવાનું, બરાબર ને. આ બધું જ્યારે આપણે કરીશું, ભગવાનને ભોગ લગાવીશું, તો આપણે આખા દિવસની જે દિનચર્યા છે જે અત્યારે આપણને આપણા આચાર્યોએ આપી છે, તો આખી દિનચર્યાના અંદર ભગવાનને જ્યારે સેન્ટરમાં રાખીને આપણે જેટલા બધા પણ કાર્ય કરે છે, તો આપણે ઓટોમેટિક શુદ્ધ સત્વના અંદર આવીશું. અને જ્યારે એના અંદર આવીશું, તો આપણે આ જે માયાદેવી છે એને આપણે પાર કરી શકીશું. કેમ? કારણ કે ભગવાન કેવા છે? ગુણાધીશ છે. ભગવાનના શરણે આપણે જઈશું, ગુણાધીશના શરણે આપણે જઈશું, તો શું ગુણાધીશ આપણને એમને જોયા વગર રાખશે? બરાબર. એમની અંદરમાં કામ કોણ કરે છે? બરાબર, માયાદેવી કામ કરે છે. તો એ માયાદેવીને ઓર્ડર ના આપી શકે કે ભાઈ તું આને હેરાન ના કરીશ, બરાબર ને. તો એ વખતે આપણને માયાદેવી હેરાન કરશે નહીં. ક્યારે? જ્યારે આપણે ભગવાનના શરણે જઈશું. ભગવાનના શરણે જવાનો રસ્તો કોણ આપે છે આપણને? એ આપણા આચાર્યો આપે છે, બરાબર. તો આપણે આ સ્થિતિને પાર કરી શકીએ છીએ. તો શું કે છે ભગવાન? કે જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી, તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પરે છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, બરાબર ને. તો આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધું આ 3 ગુણોના આધીન થાય છે, બરાબર. એને જ્યારે આપણે આ જાણી લઈએ, ત્યારે આપણે ભગવાન પ્રાપ્તિ, આપણે ભગવત પ્રાપ્તિ આપણે કરી શકીએ, ભગવાનના શરણે જઈ શકીએ, બરાબર. પછી જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે, અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. શા માટે શુદ્ધ ભક્તો મુક્તિની પણ કામના નથી કરતા? કેમ? અહીંયા ગાડી કહે છે કે જ્યારે આનાથી ઉપર જતા રહીશું, આ જીવનના અંદર જ આપણે અમૃત ભોગવાનું છે. ભગવાન આપણને અહીંયા જ મળશે, બરાબર. તો આપણે આ 3 જે સાકળ છે, સોનાની સાકળ છે, ચાંદીની સાકળ છે, ને લોખંડની સાકળ છે, એ સાકળને આપણે તોડવાની છે, બરાબર. આપણે આનાથી બંધાવાનું નથી. આપણે કોના માટે કાર્ય કરીશું? જ્યારે ભગવાન માટે કાર્ય કરીશું, ભગવાનને સેન્ટરમાં રાખીને કરીશું, ત્યારે આપણે આ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ, આ જે કાંઈ પણ છે, બરાબર, આપણે આ 3 ગુણોની ઉપર જ્યારે શુદ્ધ સત્વ ગુણમાં જઈશું, ત્યારે આપણને આ હેરાન કરશે ને. અને હેરાન નહીં કરશે એટલે આપણા આ જે કષ્ટ જે છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના, એ પણ આપણને આવશે નહીં. તો કયા લક્ષણો દ્વારા વ્યક્તિ આ 3 ગુણોથી પર થયેલો જણાય છે? તો શુદ્ધ સત્વના અંદર જે હોય એ વ્યક્તિના ગુણો કેવા છે, તેનું વર્તન કેવું હોય છે, બરાબર, અને તે આ ગુણોને કેવી રીતે પાર કરે છે. તો અર્જુનજીએ પૂછ્યું કે હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે, તેને કયા લક્ષણો વડે જાણી શકાય? તેનું આચરણ કેવું હોય છે, અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય? આપણા બધાને બી પ્રશ્ન થાય ને કે ભગવાન કહે છે કે ભાઈ આપણે આ 3 ગુણોથી ઉપર જવાનું છે, પરંતુ
હું કદાચ ભગવાનને સેન્ટરમાં રાખીને કામ કરું તો એવું તો કયું લક્ષણ હશે કે જે શુદ્ધ સત્વમાં આવે, બરાબર ને? તો અહીંયા આગળ ભગવાન કહે છે કે હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, કે ન હોય ત્યારે તેની આકાંક્ષા પણ રાખતો નથી. જે મળે એમાં ખુશ, બરાબર? મળ્યું એમાં પણ ખુશ, ના મળ્યું એમાં પણ ખુશ. બધું જ ભગવાનની ઈચ્છા સમજીને જે કરે એનો આ શુદ્ધ સત્વનો લક્ષણ છે, બરાબર? જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયા પ્રત્યે નિશ્ચલ તથા અવિચલ રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે, બરાબર? મારી સાથે જે કાંઈ પણ થઈ રહ્યું છે, મારું હાર્ટ બ્રેક થયું છે, મારા સ્વજનો છે એ છોડીને ચાલ્યા ગયા છે, કે કંઈ પણ મારી સાથે કઈ એવું ખરાબ વસ્તુ થયું છે, કે મારી ઈચ્છા વિરુદ્ધનું કઈ થયું છે, તો એ બધી જ વસ્તુ શેના લીધે થાય છે? એ બધું ગુણોના આધીન થાય છે, બરાબર? આપણને દુઃખ થાય છે, એકચ્યુઅલમાં કઈ બી વસ્તુ છે દુઃખ શેના લીધે થાય? તો આપણી ઈચ્છા પૂરી ના થાય એટલા માટે, બરાબર? તો આ તો રજો ગુણ આવે ને, ઈચ્છા કરવી, બરાબર? તો હવે એ નથી થયું તો એ શું છે? આપણે આ રજો ગુણના અંદર તો એ શું છે? દુઃખ થાય. એ બધું જ શું છે? ગુણોના આધીન. એ બધા ગુણોના અંદર જ આ બધું આવે છે. તો એ વસ્તુ જ્યારે સમજી જાય છે, બરાબર, તો કેવું છે? ગુણાતીત રહે છે, એટલે કે આ 3 ગુણો છે એની ઉપર રહે છે. પછી જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે. સુખ હોય કે દુઃખ હોય, કેવું હોય છે? સમાન માને છે. જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી દેખે છે. આપણે જોઈ શકીએ અહીં આગળ મારી સામે જો કોઈ સોનાની લગડી પડી હોય, માટીનો ઢેફો હોય, બરાબર, આપણને કોઈ કે ભાઈ આમાંથી તમારે શું ઉઠાવું છે? આપણે સોનાની લગડી જ ઉઠાઈએ, બરાબર? પરંતુ જે શુદ્ધ સત્વ ગુણમાં હોય છે, જે ગુણાતીત હોય છે, એના માટે તો આ સરખું જ છે, બરાબર? મીરાબાઈ માટે જે હતા, તો મીરાબાઈને એનો ભલે ને એની પાસે ગમે તેટલા એના રાજા હતા કે કંઈ પણ હતું, પરંતુ એને તો એના ગિરધારી સિવાય એને બીજું કાંઈ જ નતું, બરાબર? એને તો બધી જ વસ્તુ સમાન લાગતી હતી. તો એવા જે શુદ્ધ સત્વ વાળા જે ગુણોના જે ભક્તો જે છે, બરાબર, એ ગુણાતીત અવસ્થાના અંદર છે, એના જે આ શુદ્ધ લક્ષણો છે, બરાબર? જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે, શત્રુ મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે, અને જેને સર્વ દુન્વયી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. કેટલા બધા આપણે એક્ઝામ્પલ જોઈએ છે, બોલો કયા કયા એક્ઝામ્પલ જોઈએ છે આવા શુદ્ધ ભક્તોના? આપણે બોલો. જે સુખ અને દુઃખમાં સમાન હતા, પછી શું કહે, શત્રુ અને આપણે શું કહે, મિત્ર પ્રતિ સમભાવ હતા. બોલો, કોઈ પણ પરિસ્થિતિમાં એ લોકો ભગવાનને ભૂલ્યા નતા, તટસ્થ હતા. બોલો કયા કયા એક્ઝામ્પલ આવશે? કયા કયા ભક્તો આવશે? તમારું મન કહેવાનું છે. પ્રભુપાદજી. શ્રીલ પ્રભુપાદ. જય હિરલ માતાજી. બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ, બરાબર. પછી નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. પછી મીરાબાઈ. મીરાબાઈ. પછી માતાજી મુનિ પણ ભક્તમાં આવશે ને? કોણ? નારદ મુનિ. હા, નારદ મુનિ. બિલ્વમંગલ ઠાકોરજી. બિલ્વમંગલ ઠાકુર. હા, પછીથી ભક્ત બન્યા. હા, પછી બીજા નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. હા, આવે ને. ભગત ગોરા કુંભાર નરસિંહ મહેતા, બરાબર. પછી ભીષ્મદેવ આવે ને માતાજી? ભીષ્મદેવ. એ કે નહીં? એ અત્યાર સુધી મતલબ એમને ભીષ્મ સ્તુતિ આપણે કરીએ છીએ, ભગવાનના શુદ્ધ ભક્ત હતા, બરાબર છે. પરંતુ એવા એક્ઝામ્પલ કે જે આંખે ઉડીને વળગે આપણને, એ લક્ષણો આપણને સબરી. જય પછી પતાકા સ્વામી આવે માતાજી, જય પતાકા સ્વામી આપણા. આવે ને, કેમ ના? કેટલી બધી વસ્તુ અત્યારે એમના શારીરિક ઘણી જ બધી વસ્તુઓ ને. આપણને તો એક દિવસનો તાવ આવે એમાં આપણે તો આપણા માળા છૂટી જાય ને ભગવાનની ભક્તિ છૂટી જાય, હા ને. અત્યારે એટલા કષ્ટ છે, તેમ છતાં એમના માટે તટસ્થ છે. લેક્ચર આપવા માટે હંમેશા રેડી હોય, બોલાતું નથી એમનાથી તો પણ. પછી બીજા ભાગવતમના કયા આપણે ભગવદ્ ગીતામાં જ લઈએ છીએ. અમરીશ મહારાજ, ચિત્રકેતુ મહારાજ, ભરત મહારાજ. માતાજી કર્મા આવે ને? હા, કર્માબાઈ અને વિદુરજી.
હા, એ બધા આવે બરાબર. તો એવી જ રીતે છે અહીંયા આગળ ભગવાન કે છે એ બધા આપણા શુદ્ધ ભક્તના લક્ષણો છે. હે ને? તો એ લોકો બધા કેવા હતા? ગુણાતીત અવસ્થામાં હતા. એ આ ભગવાનની જે આ માયા દેવી જે છે એના પ્રભાવ હેઠળ હતા ને એનાથી ઉપર ઉઠી ગયા. તો જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સંજોગોમાં ચૂક્યા વગર, અચૂક રીતે ચૂક્યા વગર અવિચળ ભક્તિમાં જ્યારે પરોવાય છે ત્યારે આપણે આ 3 ગુણોને પાર કરી શકીએ છીએ. જે આપણા આચાર્યો આપણને શીખવાડ છે એ લોકો આપણે પ્રેક્ટિકલ પણ જોઈએ છે. એ લોકોના અંદર આવા જ ગુણો છે બરાબર. કંઈ પણ હોય પરંતુ એ લોકો એમની જે છે એમની સાધના છોડતા નથી બરાબર ને. આપણે હમણાં શું કહે, આપણા ઇસ્કોનના અંદર પણ એવા ઘણા બધા સંન્યાસી છે, ગુરુ મહારાજ છે એવા કે જે એના અંદર કહેવાય છે ને કે દિવસના અંદર 3 વાર બરાબર ને કે આપણે ગુરુ મહારાજ છે એમને ભગવાન છે એમને પ્રણામ કરવા જોઈએ બરાબર. તો એના અંદર એ એવા મતલબ ઇવન એ લોકો એરપોર્ટ પર હોય, એરોપ્લેનમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય, જ્યારે 3 સમય થાય છે ને બરાબર, સવારનો, સાંજનો અને રાત્રિનો, એ વખતે ત્રિકાળ સંધ્યા બરાબર ને ત્રિકાળના અંદર એમના ગુરુ મહારાજને પ્રણામ કરે છે બરાબર. તો આવા પણ આપણે જોઈએ છીએ. બોલો એવા એમનું શું નામ હતું અત્યારે જ હમણાં જ એમનું આવિર્ભાવ થયો, કયા ગુરુ મહારાજ યાદ છે કોઈને? કદમ કાનનજી. કૃષ્ણ ગોસ્વામી મહારાજ બરાબર. ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ એમનું એકવાર એમના ભક્ત એમનું ગ્લોરિફિકેશન કરતા હતા ત્યારે એ જ કહેતા હતા કે ગુરુ મહારાજ જ્યારે એરોપ્લેનમાં પણ હોય અને જ્યારે આવી રીતે સંધ્યાનો સમય હોય કે મતલબ 3 વખત જ્યારે એમના ગુરુ મહારાજને પ્રણામ કરવાના હોય બરાબર ને, તો એ વખતે કઈ પણ પરિસ્થિતિ હોય એ હંમેશા એ ભૂલ્યા વગર અચૂક એવી રીતે એમની સાધના કરતા હોય છે બરાબર. તો શું છે કે એ અવિચળ ભક્તિમાં કોઈ પણ સંજોગોમાં ચૂક્યા વગર અચૂક જ્યારે ભગવાનની ભક્તિ કરે છે ત્યારે લોકો શું થાય છે? આ 3 ગુણોને ઓળંગી જાય છે. જ્યારે આપણે શું કરીએ છીએ હે ને, આપણી ભક્તિ તો કેવી છે? કેવી ભક્તિ આપણી? તો આપણા મન મરજી મુજબની. હા ને, કે આજે મારે એકાદશી છે તો ભગવાનને પણ એકાદશી હોય. આજે ઘરમાં કોઈ છે નહીં, બહાર જમવા જવાનું છે, હે ને, મેરેજમાં જવાનું છે, કોઈ ફંક્શનમાં જવાનું છે, ઘરે જમવાનું બનાવવાનું નથી, તો આપણે ભગવાનને સફરજન ધરાવી દઈએ કે ડ્રાયફ્રૂટ ધરાવી દઈએ. કેમ? કારણ કે ભગવાને તો કીધું છે કે પત્રમ પુષ્પમ ફલમ છે, એમ તો લો ભગવાન તમે આ લઈ લો બરાબર. કારણ કે આજે જમવાનું બન્યું નથી બરાબર. આપણો તો કેવી આપણી ભક્તિ કેવી છે? સગવડિયો ધર્મ છે આપણો, હે ને. સગવડ આપણી જેવી રીતે સગવડ હોય એ રીતે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ. પરંતુ અહીંયા ભગવાને શું કીધું છે કે અવિચળ કોઈ પણ સંજોગોમાં ચૂક્યા વગર જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ ત્યારે આપણે આ 3 ગુણોને ઓળંગીને આપણે બ્રહ્મપદ સુધી પહોંચી શકીએ છીએ. તો ભગવાન કહે છે હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. શું થશે? શુદ્ધ સત્વમાં જઈને પણ શું થશે? તો અંતિમ સુખ પ્રાપ્ત કરવાનું છે બરાબર. સુખ શું છે? તો આપણા જીવનું લક્ષણ છે. શું છે? કે ભગવાનની સેવા કરવાનું છે. એને ભગવાનની સેવા કરશે તો એને સુખ પ્રાપ્ત થશે. તો એ અંતિમ સુખનો આશ્રય કોણ છે? એ છે ભગવાન બરાબર. તો અહીંયા આગળ અધ્યાય 14 આપણો પૂરો થાય છે. અંશા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ એવચ પતિતાનાં પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કી જય. સર્વેષાં વૃંદ કી શ્રીના શીલા પ્રભુપાદ પ્રભુપાદ કી જય. મહારાજ શ્રીમદ કી ભગવદ જય. ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે હરે રામ રામ હરે રામ